सच्चिदानंद सच्चिदानंद सच्चिदानंद, जय सच्चिदानंद, नीना बेन जय सच्चिदानंद, जय सच्चिदानंद, जय सच्चिदानंद, जय सच्चिदानंद, जय सच्चिदानंद, जय सच्चिदानंद, दीपकानंद जी, सच्चिदानंद जी, जय सच्चिदानंद प्रणाम, दिगंत भाई जय सच्चिदानंद, जय सच्चिदानंद, सच्चिदानंद, जय सच्चिदानंद। भारती बहन जय सच्चिदानंद, जय सच्चिदानंद, नीना बहन जय सच्चिदानंद, जय सच्चिदानंद राम प्यारी, जय सच्चिदानंद मीना बहन, जय सच्चिदानंद, जय सच्चिदानंद राम प्यारी जी, जय सच्चिदानंद। आपकी वजह से सब राम राम करते हैं सुबह शाम। जय सच्चिदानंद मनीषा बहन, जय सच्चिदानंद, जय सच्चिदानंद कुल्लर साहब, जय सच्चिदानंद, जय सच्चिदानंद, जय सच्चिदानंद मीना, जय सच्चिदानंद कृष्णा बहन, जब त्रिमंत्र फॉलो कर दियो अहमदाबाद वाला, जय सच्चिदानंद, जय सच्चिदानंद, जय सच्चिदानंद सब, जय सच्चिदानंद बोल दो, जय जय सच्चिदानंद, जय सच्चिदानंद भगवान जी, जय सच्चिदानंद। ओके जय सच्चिदानंद, जय सच्चिदानंद, नमो वीतरागाय, नमो वीतरागाय, नमो अरिहंताणम, नमो अरिहंताणम, नमो सिद्धाणम, नमो सिद्धाणम, नमो आयरियाणम, नमो आयरियाणम, नमो वज्जायाणम, नमो वज्जायाणम, नमो लोई सव साहुणम, नमो लोई सव साहुणम, ऐसो पंच नमुक्कारो, ऐसो पंच नमुक्कारो, सव पावप्पणासनो, सव पावप्पणासनो, मंगलाणम च सव्येषिं, मंगलाणम च सव्येषिं, परमं हवै मंगलम, परमं हवै मंगलम, ओम नमो भगवते वासुदेवाय, ओम नमो भगवते वासुदेवाय, ओम नमः शिवाय, ओम नमः शिवाय, जय सच्चिदानंद, जय सच्चिदानंद, जय सच्चिदानंद, खूब खूब आभार कृष्ण बेन। अपने सत्संग की शुरुआत पद्धति करिए छे, स्क्रीन पर लाऊं, नीट ओके, भरत भाई गाचे विभूति बेन जेल से, जय सच्चिदानंद, वर्तमाने जिनेश्वर सिमंदर स्वामी, वर्तमाने जिनेश्वर स्वामी, स्वनु अमी जरे तेनु नाम स्वामी, स्वनु अमी जरे तेनु नाम स्वामी,
नमो अरिहंताणम आँख समे सिमंदर नमो अरिहंताणम आँख समे सिमंदर पूर्ण चैत्य वंदन अति आत्म रमण सदर पूर्ण चैत्य वंदन अति आत्म रमण सदर निश्चय थी नमस्कारों प्रत्यक्ष देरासर निश्चय थी नमस्कारों प्रत्यक्ष देरासर श्रद्धानी मूर्ति छो हरिहरा परमेश्वर श्रद्धानी मूर्ति छो हरिहरा परमेश्वर आणि पेरे भारत पेली पेर विदेहे आणी पेरे भारत पेली पेर विदेहे सजीवन तीर्थ मूर्त देह साथे विचरे सजीवन तीर्थ मूर्त देह साथे विचरे देह साथे आपना थी ना जवाय कई नहीं देह साथे आपना थी ना जवाय कई नहीं पावज पहुंची जाए दर्शन थाय अही बावज पहुंची जाए दर्शन थाय अही चरम देही परमाणु घूमे छे ब्रह्मांड मा चरम देही परमाणु घूमे छे ब्रह्मांड मा तेथी लाभ लब्धि थाय सूक्ष्म संधान मा तेथी लाभ लब्धि थाय सूक्ष्म संधान मा भगवान जागता हालता ने चालता भगवान जागता हालता ने चालता आपनु कल्याण करे वात मने वाट मा आपनु कल्याण करे वात मने वाट मा सत देव सद गुरु बोल सत वाणी सत देव सद गुरु बोले सत वाणी सत धर्मी दर्शने रत्न त्रय लहानी सत धर्मी दर्शने रत्न त्रय लहानी सिद्धानम मूर्ति ना दर्शन थी पुण्य फल सिद्धानम मूर्ति ना दर्शन थी पुण्य फल अरिहंत ना दर्शने प्राप्त थाए मोक्ष फल अरिहंत ना दर्शने प्राप्त थाए मोक्ष फल मूर्ति पूजा तपो जपे उपयोगे आराधन मूर्ति पूजा तपो जपे उपयोगे आराधन जीवता तीर्थनी कीर्तनाए मोक्ष धन जीवता तीर्थनी कीर्तनाए मोक्ष धन धर्म मर्म श्रद्धा थी विश्व मार्ग भूलाए धर्म मर्म श्रद्धा थी विश्व मार्ग भूलाए आंतरिक शांति मिले त्यारे मिटे जगत लहाय आंतरिक शांति मिले त्यारे मिटे जगत लहाय दैव लोकी रक्षण प्रतिष्ठित मूर्ति ने दैव लोकी रक्षण प्रतिष्ठित मूर्ति ने देरासर ने मंदिर पमाड़े जो वीरति ने देरासर ने मंदिर पमाड़े जो वीरति ने सिमंदर लक्ष्य साते नमस्कारो त्रिमंत्रो
त्रिमंदर लक्ष साथे नमस्कारो त्रिमंत्रो पंच परमेष्टि पद जात माज निमंत्रो पंच परमेष्टि पद जात माज निमंत्रो आज राह जूर ना दर्शन थी कल्याण आज राह जूर ना दर्शन थी कल्याण ए मनिज परशदा मा मरी जीवो कल्याण ए मनिज परशदा मा मरी जीवो कल्याण मतान दोनु मारण आत्मार्थ पामवा मतान दोनु मारण आत्मार्थ पामवा कामरेज संकुले मुक्ति सुख चाखवा कामरेज संकुले मुक्ति सुख चाखवा हेल्पफुल थाय एज भगवान हाजर हेल्पफुल थाय एज भगवान हाजर प्रकृष्ट प्रार्थना थी मोक्ष वर्ते अंदर प्रकृष्ट प्रार्थना थी मोक्ष वर्ते अंदर ऊंच नीच पक्ष भेद देखी ताचे संसारी ऊंच नीच पक्ष भेद देखी ताचे संसारी भगवान अपक्ष चोखा असंसारी भगवान अपक्ष चोखा असंसारी एम निज निश्रामा एक सरखा आत्मा एम निज निश्रामा एक सरखा आत्मा समझी ने क्षमा नरा थाय परमात्मा समझी ने क्षमा नरा थाय परमात्मा मत भेद मतार्थो ने मिटावे ते महासत्य मत भेद मतार्थो ने मिटावे ते महासत्य झगड़ा जे निवारे तेज वाणी परम सत झगड़ा जे निवारे तेज वाणी परम सत ये वर्तमाने जिनेश्वर सिमंदर स्वामी वर्तमाने जिनेश्वर सिमंदर स्वामी स्वनु अमी जरे तेनु नाम स्वामी स्वनु अमी जरे तेनु नाम स्वामी दादा भगवान ना असीम जय जयकार हो दादा भगवान ना असीम जय जयकार हो दादा भगवान ना असीम जय जयकार हो दादा भगवान ना जय जयकार हो दादा भगवान ना असीम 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 जय जयकार हो जय सच्चिदानंद खूब सरस सिमंदर स्वामी प्रभु पद थी आपने शुरुआत करी रोज दरेक पर्युषण मां मुंबई मां तो के अहमदाबाद लास्ट ईयर था बधा प्रोग्राम की शुरुआत सिमंदर स्वामी ना पद थी थाय करेक्ट करेक्ट जय सच्चिदानंद जय सच्चिदानंद अने आपणे दादानी साक्षी हाजर राखीए छे एटले एमां आपणी बधी पूरी सेफ साइड ने आपणुं अनुसंधान पण सरस थई जाय छे બધા માનું છું હોમવર્ક કરીને આયા છો નહીં તો
કલાકમાં બધી ક્લિપ સંભળાઈ જાય એવી છે, સાંભળજો. શરૂઆત કરીએ. કૃષ્ણાબેન અમદાવાદથી. જય સચ્ચિદાનંદ. આ પહેલો સત્સંગ જયમેશ આનંદજી કરશે, પછી કલાક પછી મારા ભાગે. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. આપણે ચરણ વિધિમાં આવે છે કે શંકા કુશંકા કરી કરાવી કે અનુમોદી હોય, તો જાણવું હતું કે આપણે ડે ટુ ડે લાઈફમાં રોજિંદા જીવનમાં શંકા કુશંકા કેવી રીતે અને ક્યારે થાય છે અને એનું જોખમ શું છે? કે શંકા કુશંકા તો પહેલામાં પહેલા પોતે પોતાને જાણતો નથી અને પરને પોતાનું સ્વરૂપ માને છે, બરાબર. એનું રૂટ કોઝ છે, આ સમજાય ને? હા, સમજ. પછી એના આધારે રાગ દ્વેષ થાય છે અને એના આધારે ક્રોધ માનમાં લોપ થાય છે, બરાબર. એટલે પોતે પોતાના સ્વરૂપમાં નથી ને પરને પોતાનું સ્વરૂપ માને છે, આ સમજાય ને? અને એ રીતે આખું જગત ઊભું થઈ જાય છે અને પછી એ પોતે આત્માના પ્રકાશથી નથી ચાલતો, પણ આત્માનો પ્રકાશ જે છે અહંકાર થ્રુ આવે છે, આ સમજાય ને? હા. પછી બુદ્ધિના પ્રમાણે ચાલે છે એટલે પછી એ શંકા કુશંકા ચાલુ થાય તમારે, બરાબર. કૃષ્ણા વાત સમજાય કે ના સમજાય? હા સમજાય. એટલે સામાન્ય રીતે અત્યારે દાદા નતા મળ્યા પહેલા આપણે બધા બુદ્ધિના પ્રકાશથી બધો વ્યવહાર કરતા હતા, બરાબર. એના આધારે આ શંકા કુશંકાનો યોગ આવે તમારે, બરાબર. સમજાય કે ના સમજાય? એટલે દાદાએ બીજું કશું જ નથી કીધું, શંકાનું સમાધાન થઈ ગયું તો તમારું મનુષ્ય જીવન સાર્થક થઈ ગયું, બરાબર. પણ તમારા અણુ પરમાણુ શ્વાસ ઉચ્છવાસ અસ્સી મજ્જામાં તમે જુઓ તો ક્યાં શંકા ને કુશંકા છે, બરાબર. સમજાય કે ના સમજાય? હા સમજાય. હવે ખરેખર આ શંકાનું સમાધાન કરવું એનું નામ ધર્મ હતું, સમજાય ને? પણ શંકાનું સમાધાન નથી થયું અને આપણને જે કુળ ગોત્ર ને ધર્મ મળ્યો એની આરાધના કરી આપણે, બરાબર. હવે એના આધાર તો તમારો અહંકાર વધશે, બરાબર. સાચી વાત. સમજાય કે ના સમજાય? હા સમજાય. એના આધાર તમારો અહંકાર વધશે ને અહંકાર વધશે તો પછી શું થશે તમારે? ઉલમાંથી ચૂલમાં પડી. હા, ઉલમાંથી ચૂલમાં એટલે બકરું કાઢતા હું પેસી જશે તમારે બધી વસ્તુ, બરાબર. હા સમજાય કે ના સમજાય? હા સમજાય. એટલે આ આખું આ રીતે પોતે પોતાના સ્વરૂપનું ભાન નથી ને પરને પોતાનું સ્વરૂપ માને છે એ મૂળ વસ્તુ થઈ તમારે, બરાબર. આ સમજાય ને? એ સૂક્ષ્મતમ થયું અને પછી એના આધારે હું જ જયમેશ છું, હું જ કૃષ્ણા છું, મારું નામ નહીં પણ હું જ જયમેશ છું, હું જ કૃષ્ણા છું, એટલે પછી ત્યાં ઘડી આખું એ રાગ દ્વેષ છે અને પછી એના આધારે ક્રોધ માન માયેલો ઊભા થાય છે. હવે ક્રોધ અને માનનો ભાગ એ પુરુષ જન આખો યોગ મળે અને પરમાણુ મળે, અને એ આ માયા અને કપટ છે તમારે, લોભ છે, એ એનાથી સ્ત્રી અવતાર મળે તમારે, બરાબર. પણ અત્યારે પછી કઈ દ્રષ્ટિથી ચાલશે? એટલે કે આત્માનો પ્રકાશ તમારા દર્પણ પર પડે એટલે અહંકાર ઉપર પડે છે અને પછી એ કૃષ્ણ ઉપર પડે છે અને પછી એના આધારે એ તમારે રસોડામાં જાય છે એટલે બુદ્ધિ પ્રમાણે તમે ચાલશો, બરાબર. સમજાય ને? એટલે શંકાનું સમાધાન જરૂરી છે, સમજાય ને? એ આપણા અણુ પરમાણુ શ્વાસ ઉચ્છવાસ અસ્થિ મજ્જા ની અંદર અને બ્લડ ની અંદર આ શંકા છે, બરાબર. એટલે આ તમામ પ્રકારના જગતના તમામ પ્રકારના દુઃખોનું મૂળ કારણ શંકા છે, બરાબર. આપણે અત્યારે દુઃખી છે કે સુખી છે? આપણે સુખી છીએ. એટલે જ્ઞાન લીધા પહેલા આપણે દુઃખી છે કે સુખી છે? દુઃખી છીએ. આપણા ઘરમાં રહીએ છીએ તેમ છતાં દુઃખી છે કે નહીં? હા દુઃખી છીએ. પછી આપણે જ આપણું ખાઈએ છીએ કે પારકાનું કે કોઈનું છીનવી લઈને ખાઈએ છીએ? આપણે આપણું જ ખાઈએ છીએ તેમ છતાં આપણે દુઃખી છીએ, બરાબર. એ બધા આપણા મા બાપ હોય તો આપણે દુઃખી હોય ખરા? ના. તેમ છતાં એ દુઃખી છે, બરાબર. એવી રીતે સારો બિઝનેસ ચાલતો હોય, સારો ધંધો ચાલતો હોય, સારી નોકરી હોય તેમ છતાં દુઃખી છે, બોલ હવે એ શેના આધારે છે? બરાબર. બુદ્ધિના પ્રકાશથી ચાલીએ છે, શંકા કુશંકા થાય એટલે પછી ત્યાં ગડી કઈ બી કોઈ બી વ્યવહાર હોય એમાં શંકા કુશંકા ઉભી થાય તમારે, વાત સમજાય કે ના સમજાય? બરાબર. કૃષ્ણ વાત સમજાય કે ના સમજાય? હા સમજાય. તો આ શંકાનું સમાધાન કેવી રીતે થાય? હવે શંકાનું સમાધાન તો દાદા દરસલ કરી આપ્યું, બરાબર.
જે મારું નામ કૃષ્ણ છે અને હું જ કૃષ્ણ છું અને હું જ કરતા છું વાત સમજાય ને એ અજ્ઞાન હતું એ અજ્ઞાન ઉડાડી આપ્યું બરાબર વાત સમજાય કે ના સમજાય હવે તમને જે દ્રષ્ટિ આપી છે એ દ્રષ્ટિ પાંચ આજ્ઞાની દ્રષ્ટિથી આ બધો વ્યવહાર કરવાનો ભાગ રહે હવે દાદા દરસલ અત્યારે જે શંકા કુશંકા ઉપર વાત કરે છે તો દરસલ નથી એ ચારિત્ર મોહ રૂપી શંકા કુશંકા છે પણ હવે એ તમારે ફાઇલ નો સંભાવ નિકાલ કરવો છે તો એને જોવો અને જાણો તો જે ફાઇલ નો સંભાવ નિકાલ થાય એટલે તમા એ અવસ્થા તમારી સામે આવે ફળ આપવા સન્મુખ થાય ત્યારે નજરે જવી જોઈએ દેખાઈ જવી જોઈએ જોવાઈ જવી જોઈએ જણાઈ જવી જોઈએ પણ હું કૃષ્ણ છું એટલે દેખાતી નથી નજરાતી નથી તમારે પણ દાદાએ દ્રષ્ટિ આપી એટલે એ તમારે દેખાય છે ને નજરાય છે એટલે જોવા જાણવાનો ભાગ થાય તો પછી એ શંકા કુશંકા ઉડી જાય તમારે બરાબર સમજાય કે ના સમજાય હા સમજે બાકી કઈ બી વ્યવહાર બને એટલે તરત જ એને શંકા ઉભી થાય સંજોગ બને તો એનો એનો જ વિચાર રહ્યા કરે તમારે અને ચાલ્યા કરે તો આપણે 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 કેવળ આત્મામાં જ રહીએ છીએ કે આ બધું ચક્કર ચાલ્યા જ કરે છે બધું સમાધાન થયું કે ના થયું ચારે બાજુથી કેવી રીતે સમજવાનું તો કહેવાય તારો કોઈ વ્યવહાર બતાવ તો એના ઉપરથી બતાવો કે આને શંકા કહેવાય આશંકા કહેવાય કે કુશંકા કહેવાય તો પછી એનું પૃથ્થકરણ ને બધી વસ્તુ થાય બાકી જ્ઞાની પુરુષે તો બધું પૃથ્થકરણ કરેલું છે પર્યાય પર્યાય નું પૃથ્થકરણ કર્યું છે બરાબર એને આપણે કોઈ દાખલાથી સમજવું હોય તો જેમ એકમ બીજ તીજ ને ચોથ ને પૂનમ સુધી થાય ને બરાબર એ જ્ઞાની પુરુષે પર્યાય પર્યાય નું આખું પૃથ્થકરણ કર્યું છે અને આપણે તો એ પર્યાય પર્યાય નું પૃથ્થકરણ જ નથી થયું નીકળ્યો ના ત્યાં સુધી તમે આરામથી સુઈ શકો ખરા તમે ના સુઈ શકીએ વાત સમજાય ને હવે સુઈ ના શકીએ પણ સાપ નીકળી ગયો છે પણ તમે જોયો નથી બરાબર ખરેખર નીકળી ગયો છે પણ તમે જોયું નથી તો શું રહેશે તમને શંકા રહેશે કે પછી શંકા જતી રહેશે શંકા રહેશે રહેશે એટલે જ્યાં સુધી તમને સાપ બેઠો છે એનું જ્ઞાન થયું છે બરાબર એનું રિયલાઇઝેશન થયું છે પણ સાપ નીકળ્યો નથી એનું રિયલાઇઝેશન નથી થયું તો જયારે એનું રિયલાઇઝેશન છે તો પછી શંકા કુશંકા ને આશંકા જતી રહેશે બરાબર કૃષ્ણ વાત સમજાય કે ના સમજાય એટલે એક વસ્તુ પેસી ગઈ છે એનું રિયલાઇઝેશન છે પણ એ નીકળ્યું છે એનું રિયલાઇઝેશન નથી થયું બરાબર એટલે તારા અણુ પરમાણુ શ્વાસ ઉચ્છવાસ અસ્થિ મજ્જામાં શંકા નો જ બધો વ્યવહાર છે ને કે જ્ઞાન વિજ્ઞાન નો વ્યવહાર છે તું સારામાં સારી તું આત્મજ્ઞાન ની વાતો કરે સારામાં સારું બધું બોલે પણ તેમ છતાં એની પાછળ શંકા કુશંકા ના આશંકા જ છે બરાબર એનું યથાર્થ ફળ નહીં મળે કૃષ્ણ બરાબર વાત સમજાય કે ના સમજાય હા સમજાય એટલે એ એ એ રિયલાઇઝ થવું જોઈએ બરાબર હવે એક શંકા કેવી રીતે જાય વાત સમજાય ને હા શંકા કેવી રીતે જાય કે આશંકા કેવી રીતે જાય તો એ એક વસ્તુ નું રિયલાઇઝેશન કયું છે પણ એ ગયું છે રિયલાઇઝેશન નથી એટલે એની કન્ટિન્યુટી છે બરાબર એટલે એમ કહે કે બહારના જગતમાં દુઃખનું મોટા મોટું કારણ તો શંકા છે બરાબર કૃષ્ણ વાત સમજાય કે ના સમજાય હા સમજાય એટલે બધી જ વસ્તુ છે તેમ છતાં આપણે દુઃખી છે બરાબર અધા કે નથી ભગવાન પાસે જઈને પ્રાર્થના કરે કે મને 1 લાખ રૂપિયા મળી જાય તો પછી ભયો ભયો છે બરાબર અને ભગવાન તો ભોળા હોય એટલે 1 લાખ રૂપિયા મળી જાય એટલે પછી તો શંકા કુશંકા કે દુઃખ દુઃખ ને બધું જતું રહે કે ના જતું રહે ના જાય હવે એમ થાય કે હવે
હવે 10 લાખ મળે તો સારું તમારે. બરાબર. ભગવાન બોલા 10 લાખ અપાઈ દે, પણ પાછું ઉભું ને ઉભું રે કે ના ઉભું રે? ઉભું ને ઉભું જ રે. બોલો, હવે આ કેમનું કરવાનું રહે? આ શેના આધારે થાય છે આ બધી વસ્તુ? આપણી અંદર જે બધી બિલીફ છે, અજ્ઞાન છે એના આધારે. એટલે એ અજ્ઞાન આખું છે, એના આધાર પછી આ બધી વસ્તુ થાય છે. બરાબર. હા, સમજાય. કૃષ્ણ સમજાવ્યું કે ના સમજાવ્યું? એટલે તમારે તમારી સામે જે વ્યવહાર આવે છે, તમને ગમતા હોય કે ના ગમતા હોય, જગતને ગમતા હોય કે ના ગમતા હોય, પણ એને બરાબર ચારે બાજુથી જોઈ જાણી લેવા પડે, સમજી લેવા પડે. એટલે એ રિયલાઇઝેશન થાય તો જ પેલું જૂનું રિયલાઇઝેશનનો ભાગાકાર થાય તમારે. બરાબર. ત્યાં સુધી એ ભાગાકાર થઈ ના શકે તમારે, એ રહે જ તમારે. બરાબર. આ સત્સંગ એના માટે જ આપણે આ ગોઠવીએ છીએ. બરાબર. કૃષ્ણા વાત સમજાય કે ના સમજાય? હા, સમજાય. સર્વનાશ કરી નાખે તમારા, અને એમાં જ્ઞાની માટે જે તમને તારનારો છે, બરાબર, આધી વ્યાધિ ઉભાતી માં સમાધિ આપનારો છે, તારનારો છે, ડુબાડનારો નથી, એની ઉપર શંકા થાય તો શું થાય? અનંત અવતાર ભટકી મરે. વાત સમજાય કે ના સમજાય? અનંત અવતાર ભટકી મરે. બરાબર. વાત સમજાય ને? હા. બીજે બધે શંકા થઈ હોય તો બધું ઉડી શકશે. બરાબર. વાત સમજાય ને? પણ જ્ઞાની માટે જે તમને મુક્ત કરનારો છે, જે છોડાવનારો છે, તારનારો છે, બરાબર, એના ઉપર શંકા થાય તો શું થાય તમારું? એ કલ્પના કરવી, આમ કલ્પના કરે તો ધ્રુજી જવાય. અને આપણે આટલે સુધી ગયેલા છે. આપણે કેવું છે, બેઝિકલી મારું નામ જયમેશ છે અને હું જ જયમેશ છું, હું જ કરતા છું. એટલે તીર્થંકર અને જ્ઞાનીની વાતો ઉપર શંકા પડે, વિશ્વાસ જ ના બેસે. એના સિવાય જે મિથ્યાત્વી છે, જે ભટકાવનારા છે, એના ઉપર શ્રદ્ધા બેસે, વિશ્વાસ બેસે. બરાબર. વાત સમજાય કે ના સમજાય? એટલે જો એને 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 બતાવું, આ જે આ તીર્થંકરો અને જ્ઞાનીઓ માટે શંકા પડે છે, એની જે કંઈ કહેલી વાતો ઉપર વિશ્વાસ નથી બેસતો, એને બતાવું. બહુ સિમ્પલ દાખલો બતાવું તમારે. કૃષ્ણા તે જીવનમાં ચોરી ના કરી હોય, શું કીધું મેં તને? ચોરી ના કરી હોય. ચોરી ના કરી હોય, આખી લાઈફ તે ચોરી ના કરી હોય. વાત સમજાય ને? બરાબર. તને ચોર કહે તો આનંદ આનંદ થાય કે ના થાય? ના થાય. કેમ આનંદ ના થાય? ચોરી નથી કરી આખી જિંદગીમાં. આનંદ નથી થતો. બરાબર. આનંદ નથી થતો, પણ પછી શાંત પડી જાય કે કઈ બીજું થાય તમારે? બીજું થાય. શું થાય? આનંદ ના થાય તો સામે વાળા પર ગુસ્સો આવે ને રાગ દ્વેષ થાય એના માટે. ગુસ્સો તો પછી છે, પહેલા પહેલા આનંદ જતો એટલે પોતે દુખી દુખી થઈ જાય. બરાબર છે. વાત સમજાય કે ના સમજાય? હા. અને પછી એ દુખ દૂર કરવા માટે પછી સામેના ઉપર આરોપ કરે ને બીજું ત્રીજું કરે તમારે બધી વસ્તુ. બરાબર. તો આ પોતે દુખી દુખી થયો છે ને આધાર શંકા ના આધાર છે કે બીજાના આધાર છે? પોતાને જ ખબર છે કે મેં જીવનમાં ચોરી નથી કરી, જૂઠું નથી બોલ્યા, તેમ છતાં કોઈ તમને ચોર કહે છે તો તું તારા પ્રમાણે ચાલી કે કોઈના પ્રમાણે ચાલી? પ્રમાણે ચાલે છે, પણ આનું કારણ શું થયું? હું કૃષ્ણા છું, મારું નામ કૃષ્ણ ને હું જ કૃષ્ણા છું, એના આધારે તીર્થંકરો અને જ્ઞાનીઓની વાણી તમને અવળી લાગે. બરાબર. અને તીર્થંકર અને જ્ઞાની ની વાત સિવાય બીજા બધાની વાતો સવડી લાગે. બરાબર. એટલે પછી તારો આલોક જ બગડે ને? હા. કે પરલોક એ બગડે? આલોક ને પરલોક બંને બગડે. એ બગડે. તો હવે જો જ્ઞાની ને તીર્થંકર ઉપર શંકા કરતો શું દશા થશે? અનંત અવકાર ભટકી મરે. એના જ્ઞાન ઉપર શંકા કરતો શું થશે તમારે? બરાબર. હવે તમને દાદા એ જ્ઞાન આપ્યું છે, એ ચોખ્ખું આપ્યું છે કે અશુદ્ધ આપ્યું છે? ચોખ્ખું આપ્યું છે. અને જ્ઞાન નો આખો યુગ પરિપૂર્ણ કરવા માટે 5 આજ્ઞા આપી છે, ચોખ્ખી આપી છે કે બધું અશુદ્ધ આપેલું છે?
ચોખ્ખી આપી છે. હવે નિયમિત વિધિ થાય છે ખરી? શું કહે છે કૃષ્ણ? ના, નિયમિત નથી થતો. શું છે કે હજી પણ તમને જ્ઞાની ને જ્ઞાની ના જ્ઞાન માટે વિશ્વાસ કે શ્રદ્ધા નથી. બરાબર. નો ડાઉટ ચારિત્ર મોમાં છે, દર્શન મોમાં નથી. બરાબર. પણ ભેદાંકન બતાવું છું કે જો કેટલું બધું પહેરી ગયું છે જ્ઞાની કે તીર્થંકર ઉપર શંકા કરી. બરાબર. આ સમજાય કે ના સમજાય? હા, સમજે. હવે જ્ઞાનીઓને કે તીર્થંકરોને તો આ દેખાય બધું, તમને શંકા કુશંકા થાય દેખાય, એટલે એના જે દેવ દેવી એની પાસેથી માફી અપાઈ દે. બરાબર. પણ આપણને હજી બી નિયમિત વિધિ થતી નથી. આપણને જે આજ્ઞા પૂર્વક નો વ્યવહાર આપ્યો છે પણ હજી આજે આજ્ઞા પૂર્વક નો નથી થતો. કોક કોક વાર વિધિ કરું છું, ટાઈમ જ નથી મળતો. એમ કે એવું જ હોય છે કે બીજું હોય પણ ખબર નથી કે કેટલું મોટું મહત્વ છે. બરાબર. રૂપિયાનું મહત્વ છે, એટલે બેંકમાં જઈએ તો ગણીને રૂપિયા લઈએ છીએ. દાદા ભગવાન તો ગણતા જ નતા. કારણ કે એમને એક એક સંયોગને એને બધા ફેસીસી જોઈ લીધેલો હતો. અને આપણે એક જ સંજોગમાં અટકી ગયા છીએ, એકાંતિક થઈ ગયા છીએ, એટલે કોઈ બી ફેસીસી દેખાતો જ નથી. એટલે તીર્થંકરને જ્ઞાની ઉપર શંકા પડે, એના જ્ઞાન ઉપર શંકા પડે, અને બાકીના ઉપર તમને વિશ્વાસ બેસે. બરાબર. વાત સમજાય કે ના સમજાય? બેંકમાં આપણે પૈસા લેવા જઈએ તો ગણીએ કે ના ગણીએ? ગણીએ છીએ. શેના આધારે છે? શંકા છે ના આધારે. આમ આમ વ્યવહાર કહો પણ ખરેખર શંકા છે. અને તમને જે તમારા પર વિશ્વાસ હોય, તમે તમારી જાતને ઓળખ્યા હોય અને પરને ઓળખ્યું હોય, બરાબર, કઈ પ્રોબ્લેમ ના આવે. પણ એટલે સુધી હજી દાખલો ગણાયો નથી. બરાબર. તો તમને આ એટલે સુધી દાખલા ગણાય માટે જ્ઞાન આપ્યું, અને પછી એ એ જ્ઞાન આખું પરિપૂર્ણ થાય, એકમ બીજ માંથી તીજ ચોથ પૂનમ થાય, એના માટે પાંચ આજ્ઞા આપી છે. પણ હજી એ બાર ના ભાગ થી જ એડજસ્ટમેન્ટ ને બધું સમાધાન લેવા જઈએ છે બધું. બરાબર છે. કૃષ્ણા વાત સમજાય કે ના સમજાય? સમજાય. આપણા આપણા ડે ટુ ડે લાઈફ ના જો આપણો પરિચય, આપણને જે દાદા મળ્યું છે, દાદાનું જ્ઞાન મળ્યું છે, દાદા મળ્યા છે, દાદાનું જ્ઞાન મળ્યું છે, સમજાય ને, એનાથી આપણો પરિચય જ નથી. હજી આપણો પણ પરિચય આપણી વાણીથી છે. સારા સારા કપડાં પહેરીએ, સરસ રીતે તૈયાર થઈએ, આપણી પાસે ગાડી હોય, આપણે ઘર હોય, બીજું હોય, એવી રીતે જ હજી આપણો પરિચય છે. બોલો, આટલે સુધી આપણને એ કરી નાખી છે. હવે જો આ તમને દાદા ઉપર કે જ્ઞાની કે તીર્થંકર ઉપર શંકા ના પડે, એના જ્ઞાન ઉપર શંકા ના પડે, તો તમારો આખો પરિચય દાદાના જ્ઞાનથી થાય કે ના થાય? કેટલી મોટી વિરાધના થઈ છે. હવે આખું આરાધના જ આની થઈ છે. હું જયમેશ છું, હું જ કૃષ્ણ છું, વાત સમજાય ને? હું જ કરતા છું. શું દશા થાય? કૃષ્ણા સમજાયું કે ના સમજાયું? હા, સમજાયું. એટલે હવે નિયમિત વિધિ થશે ને, કે આ જગતમાં મૂલ્યવાન મૂલ્યવાન હોય તો તીર્થંકર ને જ્ઞાની છે, અને એની વાતો અને એનું જ્ઞાન છે. બરાબર. પછી રૂપિયા ગણશે તો બહુ, તો પાંચ પછી રૂપિયા ઓછા કે હો રૂપિયા ઓછા હશે, પણ આ આ જ્ઞાન વિધિ કે આ બધામાં ચૂકવાનો ભાગ નહીં આવે. પણ હજી બી ચૂકાઈ જાય છે, અને કઈને પૂછીએ તો સમય નથી, આમ નથી, તેને ફલાણું, ઘણી બધી વસ્તુ આપણે કહીએ છીએ. બરાબર. એમાં હું પણ આવી ગયો. બરાબર. કૃષ્ણ વાત સમજાય કે ના સમજાય? હા, સમજાય. સમાધાન થયું કે ના થયું? હા, સમાધાન થયું. આગળ પૂછો. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. ભાવિકભાઈ. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. મેં તમને પ્રશ્ન મોકલાવ્યો છે દીપકાનંદજી વોટ્સએપ પર, આપ તો બુક માંથી જ છે. હા, બોલજો. જ્યાં શંકા નથી ત્યાં કોઈ પણ પ્રકારના દુઃખો રહેતા નથી. શંકા પડવી એ ઉદય કર્મ છે, પણ શંકા રાખવી એ ઉદય કર્મ નથી. શંકાથી તો પોતાનો ભાવ જ બગડે છે. ખરેખર ભાવ છે કે ભાવ બગડે છે? ભાવ લખ્યું છે, ભાવ.
ભાવ જ બગડે છે. આ તો શું જાણવું છે ભાવિકભાઈ આમાં? આમાં એટલે એટલે શંકા કર્મ ઉદય કર્મ છે એટલે કેવી રીતે? તો કે અત્યારે આજે ભાવિકભાઈ જન્મ થી અંત સુધી નો કયો ભાગ તમારું કર્મ છે મને બતાવો. મન તમારી સત્તામાં છે ભાવિકભાઈ? મન તમારી સત્તામાં ખરું? ના નથી. વાણી તમારા સત્તામાં ખરી? ના. વર્તન તમારી સત્તામાં ખરું? તો પાંચ જ્ઞાનેન્દ્રિય, પાંચ કર્મેન્દ્રિય, મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર તમારા સત્તામાં ખરું? તો જે સત્તામાં ના હોય એને કર્મ ફળ કહેવાય, એટલે ઉદય કર્મ કહેવાય. ઓકે, બરાબર સમજાય ને? અને જે સત્તામાં છે તમારે, વાત સમજાય કે ના સમજાય, એને કર્મ કહેવાય. એમાં અવળું કર્મ પણ કરે અને સવળું કર્મ પણ કરે. અત્યારે આ દાદાનું જ્ઞાન મળ્યું એટલે સ્વસત્તા ઉભી થઈ, એટલે હવે નિદ્રા માટેના જ કર્મો તમારા થશે. એકી રીતે ચાર્જ માટેના કર્મો છે પણ નિદ્રા માટેના કર્મો બધા થશે તમારે. અને મારું નામ ભાવિક અને હું જ ભાવિક છું ને હું જ કરતા છું, તો એ નિદ્રા સાથે તમારે કર્મ બંધ પણ પડે અને કર્મ ફળ પણ બે એટ એ ટાઈમ હોય તમારે. એટલે કારણ કાર્ય સાથે હોય. મારું નામ ભાવિક અને હું જ ભાવિક છું ને હું કરતા છું એટલે કારણ કાર્ય સાથે થયું. એટલે કારણ થી કાર્ય બને અને કાર્ય થી પાછું કારણ બને. એટલે ભાવ થી દ્રવ્ય બને અને દ્રવ્ય થી પાછું ભાવ બને તમારે. તે દાદાએ તમારે આ ભાવ કર્મ, દ્રવ્ય કર્મ, નો કર્મ, નામ અને નામની માયા, મન, વચન, કાયા બધું લઈ લીધું અને તમારું અહંકાર, મમતા લઈ લીધું, તમારું સ્વરૂપ ગ્રહણ કરાવી દીધું. વાત સમજાય કે ના સમજાય? એટલે હવે તમારે દ્રવ્ય માંથી ભાવ નથી બનતો અને પછી ભાવ નથી બનતો એટલે ભાવ માંથી દ્રવ્ય નથી બનતું, એટલે એક અવતારે કે બે અવતારે તમારું મનુષ્ય જીવન, ત્રણ અવતારે મનુષ્ય જીવન સાર્થક થઈ જાય. બરાબર આવી કઈ વાત સમજાય કે ના સમજાય? એટલે એટલે આ શંકા રાખવી એ ઉદય કર્મ નથી. વાત સમજાય કે ના સમજાય? પણ શંકા ઉદય કર્મ છે કારણ કે પૂર્વનું છે આખી બધી વસ્તુ છે. તો હવે તમને દાદાનું જ્ઞાન મળ્યું તો એ દાદાના જ્ઞાન થી એને તમે જ્ઞેય જ્ઞાતા તરીકે જોશો કે એમાં શંકા રાખશો તમે? ના, જ્ઞાન થી જોશું, નિયનાતા. હા, અને કશું ના હતા કે વ્યવસ્થિત કરીને ઉડાવી દેશો કે નહીં ઉડાડી દો તમારે? અવ્યવસ્થિત કરીને ઉડ્યું એટલે પછી બુદ્ધિ બુદ્ધિ બુદ્ધિબેન તમને હેરાન કરશે કે બુદ્ધિ ઉડી જશે. હવે બુદ્ધિ નથી તો પછી શંકા કુશંકા રહેશે ખરી? નહીં રે. એટલે એટલે તરત જ ત્યાં ઘડી એને રિલેટિવ રિયલ થી પણ આખો ભાગ ઉડાડી શકાય. વ્યવસ્થિત શક્તિ જગત ની અંતર વ્યવસ્થિત શક્તિ કરતા છે એના આધારે પણ ઉડાડી શકાય. એટલે કોઈ પણ રીતે ડિસ્ચાર્જ રૂપે કે ચાર્જ રૂપે ની મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર નથી રહેતા. ચાર્જ રૂપે રાગ દ્વેષ નથી રહેતા. ચાર્જ રૂપે તમારે ક્રોધમાન માયેલો રૂપે નથી રહેતા તમારે. વાત સમજાય કે ના સમજાય? હવે તેમ છતાં તમને અમુક રીતે લાગે કે મને શંકા રહે છે, તો હજી વિગતે સત્સંગ સમજવાનો બાકી છે. તમને બેઝિક આપ્યું છે, વિગતે સમજવાનો બાકી છે. જે આપણે આ સત્સંગના ભેળાથી એ વિગતે સમજી લો એટલે તમને પોતાને લાગે કે શંકા આ ઉદય કર્મ છે, નહીં કે હું શંકા રાખું છું કે શંકા કરું છું. ભાવિક વાત સમજાય કે ના સમજાય? સમાધાન થયું કે ના થયું? હા થયું. હવે આમાં એક પૂછ્યું છે કે આપણે પોતા પર શંકા રાખે કે હું આ કામ કરી શકીશ કે નહીં, બરાબર, એના માટે શું કરવાનું? તો કે જો તમે કરવા જશો તો ત્યાં શંકા પડશે. અચ્છા, વાત સમજાય ને? અને તમે નિમિત્ત નિમિત્ત કરશો તો શંકા નહીં પડે તમારે. કેવી રીતે? તો આ જગતના કરતા હરતા તમે છો? ના. તો આ જગતના કરતા હરતા દાદા ભગવાન છે? તો રામકૃષ્ણ મહાવીર છે? તો હમણાં કોરોના છે, કોરોના કરતા હરતા છે? ના. તો આ દીપકભાઈ અને આ રત્નીભાઈ બધું ગોઠવે છે તો એ કરતા હરતા છે? તો આ જગતનો કરતા હરતા કોણ છે ભાવિકભાઈ? વ્યવસ્થિત શક્તિ.
વ્યવસ્થિત શક્તિ, હવે હવે વ્યવસ્થિત શક્તિ આવું સમજે ગયું તો કોઈ ભી ક્રિયા કરશો તમે, પણ એક એક ક્રિયા કરતા ભાવે કરશો કે નિમિત્ત ભાવે કરશો? નિમિત્ત ભાવે. તો પછી શંકા કેટલી રહેશે તમને? નહીં રહેશે. કરતા તરીકે રહેશે તો તમને શંકા ઊભી થશે. વાત સમજાય કે ના સમજાય? હા. પણ આ બધી વસ્તુ તમને સમજાઈ ગઈ એટલે દેખી રીતે તમે અમુક રીતના તમારી બોડી લેંગ્વેજમાં લાગે કે કરતા તરીકે છે. ના, એ તો ભાષ્યમાન પરિણામ છે, કારણ કે બે જોડે છે, ભાવિક ભાઈ અને શુદ્ધાત્મા, રિલેટિવ અને રિયલ બે જોડે છે, એટલે એ રીતે લાગે કે શંકા કુશંકા છે, થશે કે નહીં થશે કે નહીં. વાત સમજાય કે ના સમજાય? હા. એ તો કેવું છે ભાવિક ભાઈ, તમે છે પણ ધારો કે આ સત્સંગ થાય છે તો આટલું બધું તો તૈયાર ના થાય, કે તૈયાર થાય અમારાથી કે તમારાથી કે કોઈનાથી? તો કે આ ભાવિક ભાઈ કે આ બધા કયા કયા પ્રશ્ન પૂછે મને ખબર જ નથી, હું બધું તૈયાર કરી દઉં તો હું બધું તૈયાર કરું એ પ્રશ્ન પૂછે જો જવાબ નીકળશે ખરો મારો? કશું તૈયાર નહીં કરવાનું, દાદાને સોંપી દેવાનું. એટલે અમને દાદા મળ્યા પછી વચગાળાનો ભાગ આવો હતો જેમ તમારો છે એવી રીતે, પણ અનુભવ કરતા કરતા, પૃથ્થકરણ કરતા કરતા, પાંચ આજ્ઞાનું એપ્લિકેશન કરતા કરતા, સમજતા સમજતા, વાત સમજાય કે ના સમજાય? છેલ્લે દાદા ભગવાન રાખીએ છીએ જોડે, વાત સમજાય ને? અને પાંચ આજ્ઞા જોડે રાખીએ છીએ અને પછી એના આધારે બધું વ્યવસ્થિત સોંપી દઈએ, હવે સત્સંગ કરો, વાત સમજાય ને? એટલે પછી એ વ્યવસ્થિત શક્તિ એ બધા સંજોગો બધા બધા પેમ્ફલેટો આપે. આ તમને તમને લાગે પણ કેટલાય સત્સંગો આજે થાય છે ને એમાં 90% એવું લાગે કે મેં પહેલી વાર સાંભળ્યું છે. બરાબર છે. હા, એવું લાગે કે ના લાગે? લાગે છે. પણ શેના આધારે થાય કે આ દાદા ભગવાન જ જોડે રાખે છે, કશું વાંચતા નથી? કારણ કે આ ઓલરેડી તો દાદા હતા ત્યારે લાઈવ સાંભળેલું હતું, પછી કોક વાર કઈ એવો સંજોગ બાજે તો વાંચવાનો ભાગ થાય, પણ જે આમ આને માડીને બેસીને વાંચેલું નથી કશું, આપતા વાણી કે આપતા સૂત્ર કે કશું નથી વાંચ્યું. વાત સમજાય કે ના સમજાય? પણ ખાલી દાદા ભગવાન જોડે રાખવાનું, દાદાનું જ્ઞાન જોડે રાખવાનું, પાંચ આજ્ઞા જોડે રાખવાનું, બસ પછી બધું એ સોંપી દઈએ એટલે નિમિત્ત નૈમિત્તિક થઈ ગયા. એટલે તમે ગમે ત્યાંથી પૂછશો પણ હું નિમિત્ત નૈમિત્તિક થઈ ગયો એટલે વન ઓફ ધી એવિડન્સ થઈ ગયો, જવાબ આવીને ઉભો જ રહેશે, શંકા કુશંકા નહીં થાય. તેમ છતાં અંદર જયમેશ નો રહેશે હલવા, ભાવિક ભાઈ કઈ વિચિત્ર ટાઈપનું પૂછશે તો આ કૃષ્ણા તો પેલી પીએચડી થયેલી છે, એ આડું આડું પૂછશે તો શું થશે? એ જયમેશ ને તો થશે. તારે કહે કે ભાઈ તું દાદા ભગવાન ને સમર્થ આપી દીધો છે, હવે તું હું જે તું છે હું નથી, હું તો શુદ્ધાત્મા છું. વાત સમજાય કે ના તારે? એટલે તારે મારી પાસે નહીં જવાનું, દાદા પાસે જ જવાનું બધી વસ્તુ, આટલું કરીને પછી બેસીએ તમારું. વાત સમજાય કે ના સમજાય? હા. આ બધા આપતા પુત્ર બધું વાંચીને કરીને જવાબ આપતા હશે? ના ના, કઈ નહીં. તો પછી પછી તો પછી કોઈ કામમાં શંકા પડવાનો ભાગ જ ક્યાં રહ્યો? અને થશે કે નહીં થાય એટલે ખ્યાલ આવે ને કે હજી દાદા ભગવાનને ને દાદા ભગવાનના જ્ઞાન વિજ્ઞાનને ચારેય બાજુથી સમજવાનો ભાગ બાકી છે. બરાબર. હા, બાકી છે ને? હવે સમજ્યા છે પણ પાંચ આજ્ઞા પૂર્વક નથી સમજ્યા. તમે જે તમારું બુદ્ધિનું કે બીજું ડેવલપમેન્ટ લઈને આવ્યા છો એના આધારે સમજ્યા છો. જોડે પાંચ આજ્ઞાથી સમજવાનું છે તો પછી તમને આ કામ થશે કે નહીં થાય, કામ છે કે તેમ છે નહીં થાય તમારે. કેવું છે આજે તમારો ભાગ છે ને, દાદા તો બધા આવા બધા પ્રયોગો કરતા હતા. દાદાને મુંબઈથી બરોડા આવવાનું હતું, હવે દાદા પ્લેનમાં આવવાના હતા ભાવિકભાઈ, એટલે અમે બધા ભરતભાઈ ને બધા એવી રીતે નક્કી કરેલું હતું કે દાદાને સવારે નવડાવી દઈશું અને પછી સવારની તમારે 10 વાગ્યાની કે 10:30ની ટ્રેન હતી એમાં નીકળી જઈશું, એટલે દાદા બરોડા પહોંચે પહેલા આપણે પહોંચી જઈશું. અને એવી રીતે પછી ડિસિઝન લીધે નવડાવવાનો ભાગ થયો. તો દાદાએ કીધું કે એમ કરો ને, જમીને પછી નવડાવીને જજો. હવે જે ટ્રેન હતી એનું રિઝર્વેશન હતું, વાત સમજાય કે ના સમજાય? તો કેન્સલ કરી દીધું. એવું ના કીધું દાદા રિઝર્વેશન છે ને પછી આગળ ગાડી નથી મળવાની, નામ ને કશું નથી કરવાનું, બધું કશું બુદ્ધિ જ ના લગાવી.
બધી ગાડીઓ ખબર પડે આખા દિવસ ની 24 કલાકની. હું ને ભરતભાઈ નીકળ્યા, હવે પ્લેટફોર્મ પર ને રેલ ત્યાં બોમ્બે પહોંચ્યા. તમારે પ્લેટફોર્મ પર તો પ્લેટફોર્મ પર ચાલવાની જગ્યા નહીં, અને જે ગાડી છે કે ભાઈ આ ગાંધીધામ બોમ્બે થી ગાંધીધામ જવાની છે, વચ્ચે બરોડા આવે એટલે એ ટ્રેનમાં એ કર્યું, તો પહેલો ડબ્બો, બીજો, ત્રીજો, ચોથો, પાંચમો ડબ્બો બધું જોયો, તો પગ મૂક અંદર ચડવાની જગ્યા નહીં ભાવિકભાઈ. અને કરતા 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 તો અમે તો નીકળ્યા હતા, તો ઉતાવળે નીકળ્યા હતા તમારે, અને ગાડીની બિસલ વાગી ગઈ. વાત સમજાય કે ના સમજાય? પછી જે ગાડીમાં જવાનું થયું તેમ ચડ્યા, પણ અંદરથી બૂમ આવી કે રેલવેની પોલીસ ગાડીમાં ચડી છે. વાત સમજાય કે ના સમજાય? એ બૂમ આવી તો એ જે ડબ્બામાં અમે ચડ્યા ને, એ ડબ્બામાં તમારા લગભગ 80% બધા જગ્યા રોકીને બેઠેલા હતા, અને 50-50 રૂપિયામાં એ જગ્યા આપે તમારે. પણ જેવું બોલ્યું કે રેલવે પોલીસ આવી, તો બધા ઉભા થઈને બહાર નીકળી ગયા, અને અમને આખો જ કમ્પાર્ટમેન્ટ ખાલી મળ્યો બારી વાળો. તે પછી બીજા બધા કે તમને કેટલા રૂપિયા આપ્યા? મેં કોઈ 1 રૂપિયો ને, મેં તો 100 રૂપિયા આપ્યા. પેલો કે મેં 50 રૂપિયા આપ્યા છે. બોલો હવે શું કરવાનું? ને હવે આવો અનુભવ થયો હોય તો પછી મારા આ દાદાને જોડે રાખવાના કે આ બુદ્ધિ ને મારે જોડે રાખવાની? એટલે આવું છે, આ લાઈવ પ્રસંગ છે, આ વાત કરું છું. વાત સમજાય કે ના સમજાય? એટલે એક એક વસ્તુ સમજવાનો ભાગ રહે છે. હવે તેમ છતાંય જેવું તમને થાય એવું અમને પણ થાય, પણ પર્સન્ટેજ ઓછા વધતા હોય. ઓકે, આ સમજાય ને? અને કન્ટિન્યુટી ના હોય અમારે. હવે જેમ તમે સત્સંગના ભેડામાં રહેશો અને તમે બી આ રીતે બધું અનુભવો સાંભળશો, એવી રીતે તમે એનો પ્રયોગ કરશો પછી, તો જે અજ્ઞાનનું રિયલાઇઝેશન થયું છે એટલે જ્ઞાનનું રિયલાઇઝેશન થશે, એટલે તરત જ અજ્ઞાનનો ભાગાકાર થઈ જશે અને જ્ઞાન નો ગુણાકાર થઈ જશે, એટલે પ્લસ માઇનસ ને આખું જ્ઞાન એક્ટિવ ક્રિયાકારી થઈ જશે તમારે. એટલે દાદા એ કીધેલું કે આ જ્ઞાન મળ્યા પછી જ્ઞાનની પાસે પડી રહેવાનું, પણ પડી રહેશે તો આ બુમાબુમ કરશે તમને કે ભાઈ આ અમારા ભાવિકભાઈ આયા છે કે નહીં, એટલે કે હું તમને સબસ્ટિટ્યુટ આપું છું. આ સમજાય ને? પછી એ રીતે 5 આજ્ઞા સબસ્ટિટ્યુટ તમને આપી છે. મુખ્ય માની દીધી અને દાદાનો ભેળો ઓછો કરી નાખ્યો, તે પછી આ બધું થોડું કાચું પાકું રહે છે, પણ એ સત્સંગના ભેળામાં રહેશો તો જો અત્યારે યોગાનું એક તમને આ 4-5 મહિના સલંગ તમને સત્સંગનો ભેળો મળે છે, તો પછી આવું તમને એ આરામથી દાદાને નવડાવવાનું મળ્યું, જમવાનું મળ્યું, રસ્તામાં ખાવાનું ના થયું તમારે આડું અવળું, અને અમે બરોડા પહોંચ્યા પછી 1/2 કલાક પછી પ્લેન આવ્યું. ભાવિકભાઈ બોલો હવે એનાથી બીજું શું જોઈએ? દાદા જોડે જવું હોય પણ પ્લેન ના પૈસા તો હોવા જોઈએ કે ના હોવા જોઈએ? શું કહો છો? પણ જો કશું જ કઈ વ્યવસ્થિતમાં કઈ હલાયું નહીં તમારે બધી વસ્તુ, અને જે હાલતું હતું તે બુદ્ધિ પ્રમાણે ચાલતું હતું, પછી બુદ્ધિ શંકા કુશંકાકાર, પણ બધું દાદાને સોંપી દીધું, ભાઈ તું ત્યાં જા, અહીંયા નહીં આવવાનું તારે. પાછું ને? અને એ દાદાની 5 આજ્ઞારૂપી સિક્યુરિટી આજુબાજુ મોકલી દીધી, જયમેશભાઈ પાસે મૂકી દીધી, એટલે પેલાને ગેટ આઉટ કરી નાખે, પહેવા જ ના દે, એનું ચેકિંગ જ કરે તમારે કે ભાઈ આઈડી કાર્ડ બતાય ભાઈ, કે ભાઈ આ તારી સાચી ઓળખ નથી, આ તારી ઓળખ તો ત્યાં દાદા ભગવાન પાસે છે, અહીંયા તો આ જે શુદ્ધાત્મા છે એને એન્ટ્રી મળે, બીજા કોઈને એન્ટ્રી ના મળે તમારે. ભાવભાઈ વાત સમજાય કે ના સમજાય? સમજાય. સમાધાન થયું કે ના થઈ ગયું? થયું થયું. સત્સંગનો ભેળો માગે છે. વાત સમજાય કે ના સમજાય? એ સત્સંગનો લાઈવ જોશે પાછો. વાત સમજાય ને? એક એક આપતા પુત્રો જોડે આમ રહેવાનું નથી કહેતા, પણ એમની જોડે રહેવાનું થાય તો એમ બધું જોયા કરજો, અથવા તો આ બધા સત્સંગને બધું જોયા કરજો,
તો એનાથી ઘણી બધું બુદ્ધિનો ભાગ ઉડશે, અને બુદ્ધિનો ભાગ ઉડશે તો એ તો શંકા કુશંકા અને આશંકા બધું ઉડી જશે. ભાવિકભાઈ વાત સમજાય કે ના સમજાય? અત્યારે ઘૂંચાવ ઘૂંચાવ મુજબ મુજબ કરશે, કારણ કે માલ જ એ ભરેલો છે. હું ભાવિક છું, હું જૈમી છું અને હું જ કરતા છું, એટલે માલ બધું આવો જ નીકળવાનો, બધો લબાડ માલ જ નીકળવાનો. પણ ગભરાવાની જરૂર નથી, એ મરેલો ભાગ છે. એટલે જયારે ભી શંકા ઉભી થાય તો આપણે આજ્ઞા હિસાબે સમજી લેવાનું કે પેલા પેલા શંકા જે છે અત્યારે જે ઉભી થાય છે કર્મ ફળ છે, કર્મ નથી. એટલે એ વિધિન ફિક્શન જ ઉડી જાય. એવું કર્મ ફળ કીધું એટલે ઉડી જાય, અમુક અમુક ભાગ ઉડે. તેમ છતાં દેહાદ્યાસ એટલો બધો છે એટલે એ ઉડે ને પાછો આવે, આવે ને ઉડે, એવી રીતે બધી વસ્તુ. તો પછી એનું થોડું વિવરણ કરો, પૃથ્થકરણ કરો. તમે એવા કોઈના બધા અનુભવ એ કરો, આપતા પુત્રો જોડે અનુભવ બધા શેર કરો. તમારે આપતા પુત્રો કેવી રીતે ડીલિંગ કરે છે તો એ બધા કરો, તો એનાથી પછી તમારો એ અનુભવ થશે, પૃથ્થકરણ થશે, તો ધીમે ધીમે 100% આખું બુદ્ધિનો ભાગ ને શંકાનો ભાગ ઉડી જશે. ભાવિકભાઈ વાત સમજાય કે ના સમજાય? બાકી જાય એવું નથી. તમે તમારે તો ઘેર બેઠા ખૂણામાં બેસીને બધો પુરુષાર્થ કરશો એ તો તમને ક્યાંય ઘૂંચવી નાખશે, કારણ કે બધો માલ જ એ છે. હું શુદ્ધાત્મા છું એવું અંદર પરમાણુ જ નથી લાયા, એ તો દાદા ભગવાનની કૃપાથી આ બધું બેઠું છે. સાચમ છે? અને પ્યોર પ્યોર પ્યોરિટી વાળો પુરુષ છે એટલે આ બેઠું જ છે. જો એક દોરો પણ કાચું પાકો હોય ને તો એ પેસે નહીં. ભાવિકભાઈ વાત સમજાય કે ના સમજાય? પણ ભેળો રાખવો પડશે, કારણ કે શંકા જે છે એ તો ભટકાવનારી છે, અનંત અવતાર ભટકાવનારી છે. સમાધાન થયું ના થયું ભાવિકભાઈ? જય સચ્ચિદાનંદ. હા, પૂર્ણિમાબેન જય સચ્ચિદાનંદ બોલો. આપે આજે કીધું કે દાદાની જોડે રાખવાના, આ કેવી રીતે જરા સમજાવશો? અત્યારે દાદા નહી, અત્યારે તો જે દાદા જોડે રહ્યા છે અને ઘણો સારો ઉપયોગ સાથે જે રહેલા છે એવા આપતા પુત્રો છે, કે કવિરાજના પદો છે, એવી રીતે દાદાની જોડે એવા બધા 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 અમુક બધા સિન્સિયર મહાત્માઓ છે, એના પરિચયમાં રહેશો ને એનો અનુભવ સાંભળશો ને તો પછી આ આ બુદ્ધિનો ભાગ એટલો બધો હાવી નહીં થાય. એટલે હાવી થશે પણ સામે તમે ન્યુટ્રલ પણ છો. જેમ વરસાદ પડે છે પણ તમારી પાસે છત્રી હોય તો કેટલું હેરાન કરશે. બરાબર છે. એ રીતે ગરમી પડે પણ તમારી પાસે એસી કે પંખો હોય તો કેટલું તમને ગરમી લાગશે. ના લાગે. બરાબર છે. એ રીતે ઠંડી પડે પણ ગરમ કપડા હોય તો તમને કેટલું એ થશે. તો આ બધા મહાત્માઓ અને આ બધા એ રીતે છે, એટલે એ રીતે તમે એમાંથી ધીમે ધીમે એઝ ઇટ ઇઝ પૃથ્થકરણ થશે અને ધીમે ધીમે સૂડીનો ગાય સોયથી શરીરે નીકળી જશો. ભોગવટો તો આવશે તમારે. રાઈટ રાઈટ છે. અને દાદાની હાથે બધી મૂર્તિ ઘડાયેલી છે. સમજાય કે ના સમજાય? એટલે જેમ ગરમીમાં એસી રાખીએ છીએ ને આપણને રક્ષણ મળે છે, ઠંડીમાં ગરમ કપડા રાખીએ, જેવી રીતે આ ભેળો રહે તમારે તો કામ થાય. દાદા ભગવાન તો દરેક જીવ માત્ર ની અંદર જે તત્વ રૂપે છે દાદા ભગવાન કહેવાય. દાદા ભગવાન પાસે જેને જ્ઞાન મળ્યું છે ઇનડાયરેક્ટલી દાદા ભગવાન થયા કે બીજા થયા? દાદા ભગવાન થયા. હા, એને બોલવાનું નથી કે હું દાદા ભગવાન છું. વાત સમજાય કે ના સમજાય? ઓહ, હા. તમારે એમ માનવાનું છે કે આ દાદાને મળ્યા છે માટે અંદર આ દાદા ભગવાન છે. બરાબર. રાઈટ રાઈટ. એટલે એને નથી માનવાનું, એને તો એમ જ માનવાનું છે કે ભાઈ બાય રિલેટિવ પણ થી જય મેશન બાય રિયલ પણ થી શુદ્ધાત્મા જગત ની અંતર વ્યવસ્થિત શક્તિ કરતા. દાદા ભગવાન ને જે મળેલા છે એને તૈયાર થયેલા છે એને તમારે દાદા ભગવાન માનવાના. એની દાદા ભગવાન ની આરાધના કરે એવી રીતે નથી કરવાની, પણ એની પૂજ્યતા અને વિનય વિવેક રાખવાનો તમારે. ઓકે, હા, બરાબર છે. તો સિદ્ધાર્થ ગુણો તમને આવી જશે, એના ગુણો સિદ્ધાર્થ તમારી અંદર આવી જશે.
અચ્છા હા પૂનમ બેન વાત સમજાય કે ના સમજાય હા હા બરાબર છે હા આજે તમે સમજો સંજોગ કીધું ને કે આ ટ્રેન ગાડી નો દાદાની જોડે ગયેલા હતા તો ત્યારે હું બુદ્ધિ ને લગાડું પછી આવી રીતે હું દાદાને જોડે રાખું ને એટલે દાદા તો તમારી જોડે હતા જ બરાબર છે હા તો આ શું કહેવા માંગો છો એટલે મારે થોડું હા જાણવું હતું તો કે સામાન્ય રીતે આપણે કોઈ બી વ્યવહાર કરીએ એમાં શંકા પડે કે ના પડે તમારે પડે પડે હા પડે પણ પછી દાદાએ કીધું કે જગત નિયંતા વ્યવસ્થિત શક્તિ પૂર્ણિમા બેન છે વ્યવસ્થિત શક્તિ કરતા હરતા થાય તો પછી શંકા ક્યાં રહી તમારે આવે છે તો દાદા ભંગણે મને રિયલાઇઝ કર્યું હવે ધારો કે પૂર્ણિમા બેન તમારે અમેરિકા જવું હોય તો ઇંગ્લિશ શીખવું પડે કે ના શીખવું પડે શીખવું પડે અને ના શીખો તો અમેરિકા જવાય ખરું ના જવાય જવાય ના જવાય જવાય ને ના જવાય બધું વાત સમજાય ને તે મારે અમેરિકા જવાનું હતું તો આવું બધું બધું થાય ને કોઈને પૂછીએ ને તો બધું એવું એવું બીવડાવે ને કરે ને બધી વસ્તુ વાત સમજાય ને પણ હું તો દાદા ભુગાન ને જોડે લઈ ગયો હતો વાત સમજાય કે ના સમજાય અને દાદા ભુગાન ની 5 આજ્ઞા આપણે ધ્યાનમાં રાખવાની ને એ બધા પ્રયોગો કરેલા એ અનુભવ આપણી પાસે જોડે રાખવાના અચ્છા ઓકે હા બરાબર ના સમજાય તે બધા દાખલા આપે કે જો ફલાણા ને ગયો તો 5 વાર રિજેક્ટ થઈ ગયું ફલાણા થઈ તો આમ થઈ ગયું ફલાણા તો આમ થયું આવા ઇન્ટરવ્યુ પૂછ્યા આવા ઇન્ટરવ્યુ પૂછ્યા બધું શું વાત સમજાય કે ના સમજાય તે પછી મારે જવાનું થયું અને પછી એ રીતે કરીને કર્યું તમારે મને કે તમે અમેરિકા કેમ જવાનું છે મેં કહું ત્યાં ઘડી જગત કલ્યાણ વિશ્વ કલ્યાણ કરવા માટે હું તો ગુજરાતીમાં જ બોલ્યો ઇંગ્લિશમાં ના બોલ્યો એટલે પછી પેલા બીજા હતા એને સમજાયું આ છે મને કે કેવી રીતે કરશો ગુજરાતીમાં બોલ્યો મેં લખું સૈદ્ધાંતિક રીતે અને વૈજ્ઞાનિક રીતે પેલા બેને એને સમજાયું કે આ રીતે બધી વસ્તુ પછી એને મને કીધું કે તમે આ સાઉથ આફ્રિકા ગયા છો બેંગકોક ગયા છો એને આના માટે જ ગયા છો મેં કહું હા એના માટે જ ગયા છો એટલે પછી એને આ કીધું એના માટે પેલી ઇંગ્લિશમાં સમજાયું એટલે પછી મને એ કે તમને વિઝા આપવામાં આવે છે બસ આટલું જ પૂછ્યું બોલો હવે મેં ગુજરાતીમાં જ બોલું છું તમને વિઝા આપવામાં આવે છે પછી 5 વાગે 5:30 વાગે એની ઓફિસ હતી ત્યાં લેવાનું હતું એની બધી ટોકન આપેલું હતું ત્યાં પછી હું ને મહેન્દ્રભાઈ હતા મહેન્દ્રભાઈ ને એવું કીધેલું કે તમે કહેતા ને કે આની જોડે છે ઇન્ડિવિજ્યુઅલ જવાનું છે વાત સમજે ને એટલે 1/2 કલાક પછી મહેન્દ્રભાઈ નો નંબર લાગ્યો એટલે કે આ તમારે અમેરિકા કેમ જવા હમણાં પેલા ભાઈ ગયા એની જોડે જ જવાનું છે તો મહેન્દ્રભાઈ તો સીધું કે હા એમની જોડે જવાનું છે હવે લોકો એવું કીધું કે આવું ના બોલતા ને કે નહીં આપે એમ કે મહેન્દ્રભાઈ કીધું કે એની જોડે જ જવાનું છે તો કે એની જોડે કેમ જાણે કે આવડું મોટું અમેરિકા ભારત દેશના 4-3 ભારત દેશ ભેગા કરે ત્યારે એક અમેરિકા થાય તો કે આ બધું કામ કરવું હોય તો એકલા જાણા કેવી રીતે પહોંચી વળે જોડે હોય તો જ પહોંચી વળે ને તમારે પછી કે આ તમારા સિસ્ટરે કઈ એપ્લિકેશન કરેલી છે ફાઇલ મૂકેલી છે એ શું છે તો કે મને ખબર નથી મારા સિસ્ટરને મોકલી છે પણ જો મને પાસપોર્ટ તો આ મહિના પહેલા મેં કરાયો છે અને એમને ફાઇલ તો 8-10 વર્ષ પહેલા મૂકેલી છે જો મારે એમના દ્વારા જવાનું હોય તો આ ના બને આટલા 3 પ્રશ્ન કર્યા પૂર્ણિમા બેન અને કે તમને વિઝા આપવામાં આવે છે બોલો ફાઇલ મૂકી હોય એને વિઝા ના મળે બરોબર છે વાત સમજાય કે ના સમજાય અને કોઈને જોડે જવાનું હોય એને વિઝા ના મળે પણ આ બધી કલમો એ થાય હવે મારા ભાગમાં તો મારે જો કાગળિયા મૂકવાના હતા ને તો મેં તો ખાલી એપ્લિકેશન જ મૂકી હતી મારો સ્પોન્સર લેટર બેસર કશું જ અંદર નતું મૂક્યું ઓકે ઓકે હા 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 વાત સમજાય કે ના સમજાય તેમ છતાં મને આપ્યો આપ્યો બરાબર પછી ત્યાં ગાડી ગયા ને તો આમ સામે તો પહેલી વાર જાય તો 6 મહિનાનો જ વિઝા આપે ઓકે અમે ગયા તો અમને 5 વર્ષનો વિઝા આપ્યો બોલો હવે મારે બુદ્ધિ પ્રમાણે ચાલવાનું શંકા કુશંક કરવાની કે દાદાને હું સમર્પિત થયો અને હું શુદ્ધાત્મા થયો તો મારે દાદા પ્રમાણે ચાલવાનું
બરાબર છે, દાદાને પ્રમાણે જ, એટલે પાંચ આજ્ઞાને પ્રમાણે. હા, એટલે પાંચ આજ્ઞા, એટલે કઈ પાંચ આજ્ઞાથી ન્યુટ્રલ થાય છે, તમારો ચારિત્રમો ન્યુટ્રલ થાય છે. હા, આ સમજાય કે ના સમજાય? જેમ ઇલેક્ટ્રિસિટીની જરૂર પડે કે ના જરૂર પડે? પડે ને. હવે નેગેટિવ પોઝિટિવ કરો તો ફાયર થઈ જાય, બે ભેગું કરો તો. ઓકે, હા બરાબર. એની અંદર સર્કિટ મૂકીને એ એ એ નેગેટિવ પોઝિટિવ ની અંદર સર્કિટ મૂકે એટલે ન્યુટ્રલ થઈ જાય, તો પછી ફાયર થાય કે લાઈટ ચાલુ થાય? લાઈટ ચાલુ થાય ને. તે દાદા ભગવાને આ નેગેટિવ પોઝિટિવ ની અંદર એવું ન્યુટ્રલ કરી દીધું, સર્કિટ એવી મૂકી દીધી, બુદ્ધિ બેન આખો એનો પ્રભાવ જ ઉડી ગયો, મન બુદ્ધિ ચિત્ત અહંકાર નો પ્રભાવ જ ઉડી ગયો. હા, એવો તમારી અંદર પણ દરેક મહાત્માની અંદર આવો ઉડાડી દીધો છે, પણ બેઝિક આપ્યું છે વિગત એ બધા સત્સંગ દ્વારા સમજવાનું છે. પૂર્ણિમા બેન, વાત સમજાય કે ના સમજાય? હા બરાબર. એ દાખલાથી સમાધાન થશે કે પછી બીજા દાખલા આપો? ના ના, થાય થાય, ચમત્કાર નથી, ચમત્કાર નથી. હા, વિજ્ઞાન છે. ના પણ મળે, ના પણ મળે, વાત સમજાય કે ના સમજાય? બરાબર બરાબર. એને ક્યાં મેં દાદાને જે રીતે સમજવાના છે સમજ્યો નથી. ઓકે, વાત સમજાય કે ના સમજાય? મારે જે દાદાની પાંચ આજ્ઞા કે આજ્ઞા પૂર્વક નો વ્યવહાર કરવાનો છે એ મેં કર્યો નથી. હવે બની શકે કે 100% મારો પેલો કે ને દ્રવ્યમાં વ્યવહાર ના આવે, પણ જેટલો દ્રવ્યમાં વ્યવહાર આવે છે અને બીજો દ્રવ્યમાં નથી આવતો, તો ભાવમાં વ્યવહાર મારો પરફેક્ટ જોઈએ, અને એ દ્રવ્ય ભાવ એવી રીતે બેલેન્સ કરીને પછી જઈએ. ઓકે બરોબર. ચમત્કાર, ચમત્કાર થી આ દાખલો નથી આપતો. હા હા, દ્રવ્ય, દ્રવ્યમાં આવતા તો હજી એકાદ બે અવતાર થશે. બરાબર છે, ભાવ, ભાવ આપણે. હા બરાબર છે, એટલે અમુક વસ્તુ દ્રવ્યમાં હોય અને અમુક વસ્તુ ભાવમાં હોય. ઓકે, હા, તો જે દ્રવ્યમાં નથી એટલે ત્યાં કાચા છે આપણે. બરાબર છે, ભાવમાં કાચા છો? ના, દ્રવ્યમાં કાચા એટલે દ્રવ્યથી ખબર પડે કે કાચો છે મારો વ્યવહાર. કાચો છે, હા, એટલે એના આલોચના પ્રતિક્રમણ પ્રત્યાખ્યાન કરીએ. આ સમજાય કે ના સમજાય? હા બરાબર છે. હા, અને એના આલોચના પ્રતિક્રમણ પ્રત્યાખ્યાન કરીને ભાવ બરાબર કરીએ અને પેલો દ્રવ્ય બે ભેગું થઈ અને એ પછી આખું એ દાદા મેં થઈ જઈએ. અહીંયા બુદ્ધિ, બુદ્ધિ ને લઈ જવાનું ના હોય. બરોબર છે, બરોબર છે, સરસ. પછી એ વસ્તુ બને, ધારો કે ના બને તો દાદા એ ના કર્યું એવું નથી, કઈક મારું કાચું રહી ગયું છે, કઈક મારું કાચું છે. બરાબર, દ્રવ્ય ભાગ કાચો પડી ગયો, મારો દ્રવ્ય ચોખ્ખો છે પણ દ્રવ્ય ભાગ કાચો પડ્યો, ક્યાં તો મારો ભાવ કાચો પડી ગયો છે. એટલે યથાર્થ મારે જેમ છે તેમ સમજીને જે યથાર્થ આલોચના પ્રતિક્રમણ પ્રત્યાખ્યાન કરવાનું હતું એ બરાબર થયું નથી, એટલે મારું દ્રવ્ય ભાવનું બેલેન્સ થયું નથી, માટે આ એ થયું. અથવા તો ના થાય તો કોઈની માગમાં કે મને ઈગો આવી જાય કે જો મેં કેવું કર્યું ના થઈ ગયું. હા, એટલે ઘણી વાર ઈગો તોડવા માટે પણ એ સંજોગ બાજે નહીં. બાજે બરાબર છે. હા હા હા, બરાબર સમજાય, બરાબર છે. આટલી મોટી વસ્તુ છે. એટલે પૂર્ણિમાબેન સમજાઈ ગયું કે ના સમજાઈ ગયું? સમજાઈ ગયું. હવે દાદા મળ્યા પછી ક્યાંય શંકા કરવા જેવી નથી, તમે નતા તો પૂર્ણિમાબેન જગત ચાલતું હતું કે નતું ચાલતું? ચાલતું હતું ને. અને તમે જો તોય જગત ચાલવાનું કે નહીં ચાલવાનું? ચાલે છે. અને નહીં હોય તોય ચાલવાનું છે, તો પછી ક્યાં શંકા કુશંકા કરવાની રહી? નહીં, બરાબર છે. ક્યાં બુદ્ધિ પ્રમાણે ચાલવાનું રહ્યું? ક્યાં મન બુદ્ધિ ચિત્ત અહંકાર પ્રમાણે ચાલવાનું રહ્યું? બરાબર છે. ક્યાં રાગ દ્વેષ કરવાના રહ્યા? નહીં, સીધે સીધું દાદાનું આ જ્ઞાન સીધું પ્રેક્ટિકલમાં આવી જાય કે ના આવી જાય? આવી જાય, આવી જાય. બરાબર છે. સમાધાન થયું કે ના થયું પૂર્ણિમા બેન? હા હા, જરૂર. હા સરસ. હા, પૂછો બીજું. તમારે દ્રવ્ય થી ચોખ્ખું નહીં થાય. આપડે તો દ્રવ્ય થી ચોખ્ખું નથી માટે આપણું આપણે ટોટલી ખરાબ છે એવી રીતે બોલીએ છીએ. ના, એવી રીતે નથી કરવાનું. એવી રીતે નહીં, બરોબર છે. હા, આપણે દાદા મળ્યા પછી દહીંમાં વલોણું કર્યા પછી માખણ જુદું પડ્યા પછી ક્યારે પણ ભેગું નથી થતું. અત્યારે આપણે બધા આપણો દ્રવ્ય ભાગ ખરાબ છે એના આધારે મારો મારું જે દાદાએ જ્ઞાન આપ્યું છે ખરાબ છે કે ખોટું છે એવું આપણે કરીએ છીએ. અત્યારે શંકા કુશંકા ઉપર વાત કરીએ છીએ તો એ ચારિત્રમ રૂપે શંકા કુશંકા આપણે જેમ છે તેમ જોવા જાણવાનું છે. અચ્છા, બરાબર. એને કાઢવાની નથી, એને સુધારવાની નથી. બરોબર છે. જેટલું જોવા જાણવાનું પણ થશે તો જ એ કર્મની નિદ્રા થશે. એટલા માટે આ સત્સંગ રાખ્યો છે અને એ રીતે આ પારાયણ રાખેલી છે.
બરોબર છે તમને કે ના સમય એને સુધારવાનું કરવાનું નથી ભાગ બરોબર છે હા નહીં બરોબર એટલે જોવાતી જોવું કરવાનું એવો જવાબ હું બોલ્યો જ નથી પણ આપણે આવું બોલી જ નાખીએ છે ના હા હા બરાબર છે બરાબર તમે કીધું બરાબર છે રાઈટ કુણાબેન બરાબર છે હા બરાબર છે હા પૂછો બીજું કઈ રાઈટ રાઈટ બરાબર જય સચિદાનંદ જય સચિદાનંદ કાજલબેન બોલો તમે હમણાં વાત કરી કે આપણે જયારે શંકા કુશંકા થાય શંકા કુશંકા થાય ત્યારે આપણે દાદાને સૂકી દેવું હા તો હવે શંકા કુશંકા થયા અને આપણે દાદાને સૂકી દીધું તો આપણું કાર્ય થઈ ગયું તો એ કામ ના પણ થાય હા ન પણ થાય પણ ના પણ થાય અને થાય પણ કરું વાત સમજાય ને અમને પણ થાય અને કદાચ ન થાય તો એનો મતલબ એ કે ખરેખર વ્યવસ્થિતમાં હશે તો જ થશે ને વ્યવસ્થિતમાં હશે તો જ નહીં થાય ભલે દાદાને હોય થાય વ્યવસ્થિતની બહાર કશું થતું જ નથી હા એમને તો આપણે એમ કહે છે કે જો થઈ જાય તો કે દાદાને સોંપી દીધું ને મારું કામ થઈ ગયું તો ખરેખર વ્યવસ્થિત હતું એટલે થઈ ગયું કેવાય કે દાદાને સોંપ્યું એટલે થઈ ગયું કેવાય તો કે બેઝિકલી છે વ્યવસ્થિતના આધારે થાય છે આ સમજાય પણ તમને તમારા પર વિશ્વાસ કે તમને તમારા પર શ્રદ્ધા નથી હા કેમ વિશ્વાસ કે શ્રદ્ધા નથી કે મારું નામ કાજલબેન ને હું જ કાજલબેન છું એટલે તમને તમારા પર વિશ્વાસ કે શ્રદ્ધા નથી આ સમજાય ને એટલે એના આધારે પછી ક્યાંને ક્યાં તમે જ્યોતિષ પાસે તંત્ર વાળા મંત્ર વાળા પાસે જાઓ છો પછી ત્યાં ક્ષેત્ર છેલ્લે પછી જ્ઞાની કે તીર્થંકર ને કરો તમારા બીજું શું તો ત્યાં ઘડી શ્રદ્ધા બેસે છે પણ જે થાય છે એ વ્યવસ્થિત થી થાય છે દાદા પણ નથી કરતા એટલે દાદા કે છે હું વન ઓફ ધી એવિડન્સ છું નિમિત્ત છું એ દાદા કે છે તમને ખબર છે જયારે તમે કહો કે દાદા એ તમે કર્યું ત્યારે દાદા શું જવાબ આપે છે શું બોલે છે વન ઓફ ધ એવિડન્સ છું કે દાદા એવું નથી બોલતા આ મારું યશનામ કર્મ છે પ્યોર પુરુષ છે શુદ્ધ પુરુષ છે દર્પણ જેવો ચોખ્ખો પુરુષ છે પણ જે થાય છે વ્યવસ્થિત થી થાય છે અને દાદા ભગવાન વન ઓફ ધી એવિડન્સ છે પણ જો ત્યાં ગાડી દાદા પણ પોતાનું કાચું ના પડે એટલે અંબાલાલ પટેલ કાચા ના પડે માટે કે આ આનું આ યશનામ કર્મથી થયું છે મેં નથી કર્યું એ તમને ખબર છે પેલો ભાદરનો દાખલો ખબર છે કયો ભાદરનો દાખલો હતો ત્યાં ગાડી કામ માટે ગયા હતા ને પછી એમના દાદા મિત્રો કે સગા વાલા મળ્યા હતા કે ભાઈ ઘરે આવો હું આ કામ પતાવીને આવું છું એમ કે પેલું કામ પતાવીને આવ્યા પણ એ તો ઘરની બહાર બહુ દૂર ઉભા રહે એમ કે હું આવવાનો જ હતો તમે અહીં કેમ ઉભા રહે કે તમારા દર્શન વહેલા થાય ને દર્શનનું બહુ મોટું એ છે એમ કે દાદાને થયું કે એના દર્શનનું આટલું મોટું મહત્વ છે તો પેલો પગે લાગે તો ત્યાં પાછળ બૈડો છે કમર છે ત્યાં આગળ જોરથી ધબ્બો માર્યો આ સમજાય કે ના સમજાય તો પેલો 10 વર્ષનો દુખાવો જતો રહ્યો આ સમજાય ને દાદા પેલા દિવસે આ તને ધબ્બો માર્યો ને તો કે આ મારો દુખાવો જતો રહ્યો આ લોકોને દુખાવો છે કમરનો ને એનો બેડા તો આ જરા એક ધબ્બો મારી આપો એમ કે દાદા એ કીધું કે મારે સંદાર સટકે ને તો ફાકી ફાકી પડે એમ કે તમારું અંતરાય કર્મ દૂર થયું તમારા એ રીતે થાય છે દાદા ભગવાને કરેલું છે વાત સમજાય ને અંદર સમજવાનું કે આ વસ્તુ આમ છે
અને એક બીજી વાત આ બાબતમાં પૂછવી છે કે જો અલાભાઈ ને સહજ રીતે એવું ઉઠ્યું કે હું દાદા ભગવાન ના વહેલા દર્શન કરું, સહજ રીતે અંદર થી ઉભું થયું અને દાદા ભગવાને એને સહજ રીતે ધબ્બો મારી દીધો. હવે એવી રીતે કોઈ પણ વ્યક્તિ છે કે કોઈ પણ માણસ ને સહજ અંદર થી સ્પૂર્ણા થઈ દાદા ભગવાન પાસે અને એનું કામ પતી ગયું, તો આ હું મને મારું માનવું ત્યાં એવું રહે છે કે દાદા ભગવાન આગળ આવી રીતે પ્રાર્થના ત્યારે જ થઈ શકવાની હોય કે જયારે એ વ્યક્તિ ને ખરેખર પોતાનું જે પણ પ્રશ્ન છે કે કામ છે એ પૂરું થવાનું હોય, એવું પણ આપણે રાખી શકીએ ને? આમાં કશું રાખવાનું નથી, આપણે રાખવાનું ને એટલે મીન્સ કે એવું આપણે સમજણમાં કે દાદા ભગવાન આગળ આપણી પ્રાર્થના ક્યારે આપણે કરવાનું મન છે કે જયારે ખરેખર આપણું બધું અંતરાય અને આપણું બધું પૂરું થવાનું. એવું છે કે આજે દાદા ભગવાન ને પ્રાર્થના કરવાની ક્યાં છે કે હજી તમારું કાચું પાકું છે. તમારું દાદા તમને જે દાદા એ જ્ઞાન આપ્યું છે હજી કાચું પાકું છે, માટે દાદા ને પ્રાર્થના કરવાની. પણ જો તમારું તમને જે જ્ઞાન આપ્યું છે ને આજ્ઞા ધર્મ થી જીવન જીવતા, તો પછી એ પ્રાર્થના પણ કરવાની નથી રહેતી. સમજાય કે ના સમજાય? આખો દિવસ પ્રાર્થના કરવી છે કે તમારું પાકું કરી લેવું છે. ના પાકું કરી લેવું, તો આ સત્સંગ પાકું કરવા માટે છે કે આ પ્રાર્થના કરવા માટે છે? દાદા ભગવાન તમને સ્વાવલંબી બનાવે છે, એટલે એમની જ્ઞાન ચરણવી જો સ્થૂળ સંયોગો, સૂક્ષ્મ સંયોગો, વાણીના સંયોગો, પર છે ને પરાધીન છે, જ્ઞાન મારા દરિને વિશે સંસ્થાપિત રહો. દાદા એ વ્યક્તિ રૂપે નથી, તત્વ રૂપે જે તમારી અંદર આખો જે આવરણ વાળો હતો એ અનાવરણ કરી આપ્યું. તો તમારે તમારે પાકું એ તમારા બધા પ્રોબ્લેમ માટેની માંગણી કરવાની છે કે તમારે એ પદમાં રહીને જોયા કરવાનું છે? ના જોયા કરવાનું છે. સમજાય કે ના સમજાય? કરવાનું છે. તો કે ગરમી ગરમી લાગે છે તો ગરમી જોડે કેટલો લડાઈ ઝઘડો કરવાનો છે? બિલકુલ નહીં. તો દાદા ભગવાનને કેટલી પ્રાર્થના કરવાની કે ગરમી જતી રહે, ગરમી જતી રહે, જ્યાં સુધી આપણે પોતે સ્વાવલંબ ન થાય ત્યાં સુધી. ગરમી એનું કામ કરે, આપણે આપણું કામ કરવાનું છે, એના સ્વભાવમાં છે. અને તમને તકલીફ પડે તો તમે તમારા સ્વભાવમાં નથી, પણ હવે તકલીફ થી મુક્ત થો, તમારા સ્વભાવમાં આવો. ગરમી તમને પણ હેરાન નહીં કરે કે કરશે તમને નહીં કરે. એક દાખલો આપું, મુંબઈ ની અંદર રજત જયંતિ મહોત્સવ ઉજવાયો પહેલો, દાદા ને જ્ઞાન ને થયા 25 વર્ષ નો રજત જયંતિ મહોત્સવ પહેલો ઉજવાયો. એના આગલા 4-5 દિવસ થી કન્ટિન્યુઅસ વરસાદ ચાલતો હતો. સમજ્યા કે ના સમજ્યા? પછી એ રજત જયંતિ મહોત્સવ આવ્યો તમારે, ત્યારે વરસાદ ચાલતો હતો, પણ એટલા બધો ઉલ્લાસ હતો બધા મહાત્માઓને, દાદા નવરાય અને પરવારી ને દીધું, બધું ખુરશીમાં બેસીને નીચે લાવી દીધા. અને પછી એકદમ ઇનોસન્ટ બની ગયા કે દાદા વરસાદ છે એમ કે. સમજાય કે ના સમજાય? કે દાદા કીધું વરસાદ છે એટલે હવે શું કરશો ને? તો દાદા જવાબ આપ્યો કે એને એનું કામ કરવાનું છે અને આપણે આપણું કામ કરવાનું છે, એની જવાબદારી છે. આવું વાક્ય બોલ્યા કાજલબેન. એને એનું કામ કરવાનું છે, આપણે આપણું કામ કરવાનું છે, એની જવાબદારી છે. આ વાક્ય શું કહેવા માંગે છે કાજલબેન? એટલે વ્યવસ્થિત શક્તિ એનું કામ કરે અને આપણે આપણે આપણા સ્વભાવમાં રહીએ તો બે જુદા જ છે, બે નોખા છે. એ મેઘરાજા જુદા છે અને અંબાલાલ પટેલ જુદા છે, એવી રીતે કાજલબેન જુદા છે અને મેઘરાજા જુદા છે. એને એનું કામ કરવાનું છે ને આપણે આપણું કામ કરવાનું છે, એની જવાબદારી છે. હવે એની જવાબદારી શું કહેવા માંગે છે? એટલે એને વરસવું જ પડે, જવાબદારી છે. એટલે આપણે ના, એને કોઈને બાધક ના થવું જોઈએ. એ દેવ છે, દેવ હેલ્પફુલ છે. વરસાદ તમને કેમ મદદ કરવા માટે આવે છે, પણ બીજાને નુકસાન પણ ના થવું જોઈએ. સમજાય ને? પેલા કે એને એનું કામ કરવાનું છે, મારે મારું કામ કરવાનું છે, એની જવાબદારી છે. હું દાદાની ખુરશી આગળ ઉભો હતો, જમણી બાજુ ઉભો રહેતો, આ બાજુ ભરતભાઈ ઉભા રહેતા. સમજાય ને? પાછળ દીપકભાઈ ને મિનેશભાઈ હતા, તમારે દીપક મહેતા તમારે. આ વાક્ય મેં સાંભળેલું અને જેવું આ વાક્ય બોલે છે ને કે એને એનું કામ કરવાનું છે ને આપણે આપણું એને કામ કરવાનું જ છે. આપણે શું કે વરસાદ બંધ થઈ જાય કે એમ પડે છે ને, એવી રીતે પછી આ બધી વસ્તુ થાય છે. એને એનું કામ કરવાનું છે, આપણે આપણું કામ કરવાનું છે, એની જવાબદારી છે. વાત સમજાય? જેવું આ વાક્ય બોલ્યા
જે વાક્ય પૂરું થાય છે 1 સેકન્ડ 2 સેકન્ડ 5 25 સેકન્ડ વરસાદ ધીમો ધીમો થાય છે અને 1 મિનિટ ની અંદર અડધી મિનિટ ની અંદર વરસાદ ટોટલી બંધ થઈ જાય છે આ ચમત્કાર નથી આ પોતાના સ્વભાવમાં આ છે એની કુમારી પછી આખી શોભાયાત્રા તમારે નીકળે છે અને વરસાદ ડિસ્ટર્બ નથી કરતો બધા જ હોલ ની અંદર બેસી જાય છે કાજલબેન અને બધા એક કોઈ એક કોઈ બાકી નથી રહેતું પછી વરસાદ ધમધમાટ ચાલુ થાય છે પાછો અને જેવો સત્સંગ પૂરો થાય છે અને જમવાનો સમય થાય છે તરત જ વરસાદ બંધ થઈ જાય છે અને જમી લે છે અને બધા પોતાના સ્થાન ઉપર જ્યાં એમનો ઉતારો આપ્યો છે ત્યાં પહોંચે છે અને પછી પાછો વરસાદ ચાલુ થાય છે જો આવી રીતે છે જોવા જાણવાનો ભાગ થયો એ સંયોગ ના કરતા ભોગતા નથી બનવાનું જ્ઞાતા દ્રષ્ટા બનવાનું છે વાત સમજાય કે ના સમજાય દાદા ભગવાન નો આવી રીતે ઉપયોગ કરજો આ તો પેલું ટ્રેન માં તમારે પેલું હોય ને કે પેલું તમારે સિગરેટ આમ તો સિગરેટ નો તમારા માટે દાખલો ના અપાય પણ જેની વેલ્યુ જ ના હોય તમારે કાસ્કો પડી ગયો હોય હા સમજે કે ટૂથપેસ્ટ પડી ગયો અને તમે સાકર ખેંચો તો કેવું લાગે તમારે ના સારું લાગે દાદા ભાગે આવું માંગો તો શું થાય તમારે બધી વસ્તુ હા આવું મંગાય જ ને એવી ભાન જ ન રહે કે આપણે આવું ગુચાતા મુજાતા તો માંગજો કારણ કે ગુચવણ મુજવાળા ત્યાં સુધી પેલું મૂળ દાદા ના પકડાય સુમિત્રાબેન દીપક આનંદજી કલાક થઈ ગયો બાકી છે થઈ ગયો ટાઈમ હા તો પછી હવે તમે તમારો લાભ તો આપો અમારા આપતા પુત્ર ને આપતા પુત્ર નહીં સાંભળવાનું સારું ચાલો જય સચ્ચિદાનંદ જય સચ્ચિદાનંદ જે કરે એ કપટ કરે તો વાંધો નથી ને સારું કરે તોય વાંધો નથી કારણ કે એ ધૂળમાં રમે છે ખરો પણ તેલ ચોપડેલું નથી અને પેલો તેલ ચોપડીને ધૂળમાં રમે છે એનો મતલબ શું થાય કે જે કર્મ નું પરિણામ છે એમાં એ પોતે નથી બરાબર એનો મતલબ એનું એ પરિણામ એને છોડી દે એવું નથી બરાબર આ સમજાય છે એટલે કે આજે કર્મ ના પરિણામ રૂપે મારું કઈ પણ હોય તો એનો ભોગવટો મને આવે જ બરાબર પણ એ આગળ કેરી ફોરવર્ડ ના થાય પેલું તેલ ચોપડેલું હોય તો ધૂળ ચોંટે મને ખબર પડી એટલે એટલે એને ટૂંકમાં એમ કહેવાય ડિસ્ચાર્જ પરિણામની અસર આવશે ખરી પણ એ આગળ નહીં લઈ જાય તમને તેલ નહીં હોય તો આગળ નહીં લઈ જાય તેલ હશે તો એ આગળ લઈ જશે અહીંયા એ સમજવાનું છે ખ્યાલ આવ્યો ડિસ્ચાર્જ રાગ દ્વેષ સામે આ વાત સમજવાની છે બરાબર એટલે અહીંયા આપણે કઈ રીતે રહેવું કે ડિસ્ચાર્જ રાગ દ્વેષ છે એમાં કોઈને દુઃખ તો થતું નથી ને આપણે જોઈએ તો શું કીધું પણ છૂટા બી નથી રહેતા હા એ વાત સાચી એટલે અહિયાં શું થાય છે કે આપણી પરિસ્થિતિ કેવી છે પરિણામ આવે છે અને એ પરિણામ માં પોતે થાય છે બરાબર અજાગૃતિના લીધે પોતે થાય છે અને ત્યાં
ડિસ્ચાર્જ પરિણામની અસર પોતાને થાય છે એટલે એને જોઈ નથી શકતા બરાબર અને ત્યાં જોવાનું ચૂકાઈ જવાથી એની અસર ચોખ્ખી નથી થતી એટલે આગળ આવશે પાછું બરાબર જોયા વિના ગયું અને છતાં તમને પૂછે કે તમે તમે કોણ તો તમે શું કહો શુદ્ધાત્મા હું શુદ્ધાત્મા છું એટલે અહીંયા વાત સમજવાની છે કે એ ગુંદર અજ્ઞાનતાનો ગુંદર નથી બરાબર પણ પ્રતિતિ રૂપની જાગૃતિ કામ કરે છે ને 2% એ કર્મનો હિસાબ ચોખ્ખો થાય છે બરાબર એટલા માટે કીધું કે આજ્ઞા પાડશો ને તો 2-3 અવતારમાં પતશે હા એ તો 70% પાડશો તો આવતા બહુમાં થશે ક્લિયર બરાબર નહીં તો પછી એનો થોડો ધક્કો વધી જાય સાચી વાત પણ 15 ભવની બહાર એ લિમિટની બહાર નથી એટલે ત્યાં સુધીમાં બધો ઉકેલ આવી જાય આ બધા પ્રમાણ આપેલા છે આપણને એટલે તમને પેલું 70%માં જવું છે કે પછી 2-3માં જવું છે હા બસ તો પછી એની પાછળ પડવાનું આપણે સમજવા માટે ખ્યાલ આવ્યો બરાબર સાચી જય સચ્ચિદાનંદ જય સચ્ચિદાનંદ ઓકે શાંતિ કાકા મહેસાણા જય સચ્ચિદાનંદ જય સચ્ચિદાનંદ હવે મૂળ મોટામાં મોટી જે શંકા હતી એ તો દાદાએ કાઢી દીધી કે હું આ છું શાંતિ છું ને આ કામ કરું છું ને એ થતી ગઈ શંકા હવે શંકા રાખવી જ નથી બરાબર અને વ્યવસ્થિત શક્તિમાં જે હશે તે થશે આ બધું આપણે જાણવા થતો સમય એવો છે આ કળિયુગ એવો છે અને જે પ્રસંગો આપણે સાંભળીએ છીએ અને એક પણ દિવસ એવો થતો નથી કે જો આપણને શંકા નથી મારું તો આપણા આ આવું થયું તો આ મિલનભાઈ ધ્યાન રાખજો હા પેલી છોકરી અહીં ભણશે હાથ ભણશે આમ થાય છે તો આ બધું શું થાય છે સમય આપણામાં છે આપણા માં એટલે ક્યાં આપણા આપણી માન્યતાઓમાં આપણી માન્યતાઓમાં એટલે ક્યાં માસીમાં બાજુમાં બેઠા છે એમનામાં બાજુમાં પેલા બેઠા છે ને તમારા અર્ધાંગીની બેઠા છે ને એમનામાં છે સમય ના સમય મારામાં પોતામાં મારામાં એટલે કોનામાં મારામાં એટલે હું જે માન્યતા લઈને આવ્યો છું ને એમાં હું માન્યતા લઈને આવ્યો છે એટલે કોનામાં દ્રવ્યમાં દ્રવ્યમાં એટલે કોનામાં દ્રવ્યમાં એટલે મે જે પરભવના ભાવ કર્યા હતા એટલે મે એટલે કોણ એ સમય મારી સામે આવશે કે મે એટલે કોણ એ અહંકાર અહંકાર એટલે કોણ અહંકાર એટલે આ પુદ્ગલ પુદ્ગલ એટલે કોણ પુદ્ગલ એટલે બધું ભેગું બોલો બરાબર માસ્ટર સાહેબ બોલો એટલે જે આરોપિત અહંકાર છે તે હા પણ એને કઈ ઓળખાણ છે કે નહીં એની એની કોઈ છે ઓળખાણ એની ઓળખાણ આત્માનો એ ભાગ છે વિકૃત વિભાવિક ભાગ એટલી ખબર છે આપણને એમ એને તો એની જોડે કઈ લેવા દેવા નથી હા બરાબર એને એની ઓળખાણ નથી તમને છે ને કે આ અહંકાર છે આરોપિત ભાવ છે
તમારા ઘરના પર બારણા પર કોઈનું નામ લખેલું છે? ના, કોઈનું નામ નથી. નેમલેસ, હા, નામ વગરનું છે ઘર તમારું? નામ નથી ઉપર લખેલું. પસંદગીની તો કહેવાય ને. હે, હા, નામ નથી લખ્યું. રેસ્ટિંગ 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 નો તમારી પાસે પેલો કાર્ડ છે? હા છે. તેમાં નામ નથી લખેલા? નામ છે એમાં. હા, મારું નામ છે તેમાં. એમ લખેલું છે અહંકાર કરીને? ના, એ તો નામધારીનું નામ છે. હા, પણ તેનું કઈ નામ છે ખરું કઈ? હા, નામ છે. હા, તો શું છે પણ? શું નામ છે? શાંતિભાઈ નામ લખ્યું છે એમાં. શાંતિભાઈ લગી પહોંચતા તો મારો દમ કાઢી નાખ્યો તમે. હા, પણ એ સમય છે, ત્યાં કળિયુગ છે, બરાબર. એટલે આજનું આ માળખું છે ને આપણું ઉદ્ગર, એ સક્ષમ નથી. એટલે આપણી લાખ ઈચ્છા છે પણ એ પરિણામ આપતી નથી, બરાબર. એટલે અહીંયા પ્રતિક્રમણનો ભાગ આવે છે, નિશ્ચયનો ભાગ આવે છે, પ્રત્યાખ્યાનનો ભાગ આવે છે, બરાબર. કારણ કે આ બહારના સમયને અનુરૂપ આ પૂતગલ મળેલું છે આપણને. હા, કળિયુગના અનુકૂળ સમય, એ જેટલો જેવો બહાર સમય છે એ સમયને અનુરૂપ આપણું આ પૂતગલ છે, બરાબર. અને ખાલી એમાં અપવાદ દાદા ભગવાન હતા, તેમ છતાં એમના અપવાદમાં પણ એમને એ મર્યાદા નડી, પણ એમને એ મર્યાદા નડી એમાં આપણે બધા લાભી ગયા. એ રહી ગયા, એટલે આપણું આપણું કલ્યાણ થઈ ગયું. હા, આપણું થઈ ગયું. એટલે નિશંક એવો આત્મા પ્રાપ્ત થયા પછી આપણા પેલું વંચાવ્યું ને, પેલા ભાવિકભાઈ પૂછ્યું હતું કે શંકા થવી એ ઉદય કર્મ છે, પણ શંકા રાખવી એ ઉદય કર્મ નથી. એ આપણા પુરુષાર્થમાં આવે, પુરુષાર્થમાં આવે. એટલે આપણે ત્યાં જાગ્રત રહેવાનું. એટલે જે કઈ પરિણામ આવે, જેમાં તમને ભોગવટો આવે, એ ઉદય કર્મ છે, બરાબર. એમાં તમારે જોવા સ્વરૂપે રહેવું, એ તમારી જાગૃતિ છે, પુરુષાર્થ છે. હા, એ પુરુષાર્થ, બરાબર. ત્યાં અજાગ્રત રહેવાથી જે દ્રવ્ય ભાવ પરિણામ આવે, ઉદય પરિણામ આવે, તેમાં તમે સહેમત થઈ જાઓ છો. હા, ભળી જવાય. જાગ્રત રહેતા નથી, થઈ શકાતું નથી. અહીંયા કારણ એ છે કે તમારો તો નિશ્ચય છે સ્ટ્રોંગ, બરાબર, પણ આ મન વાણી કાયની એકતા નથી ને, એટલે નિશ્ચય ફળીભૂત થતો નથી. હા, ત્રણેય એકતા થઈ જાય. હા, એકતા થાય તો પછી કામ પૂરું થઈ જાય. એટલા માટે વચ્ચેનો ગાળો પ્રતિક્રમણ નો રહ્યો, આલોચના, પ્રતિક્રમણ, પ્રત્યાખ્યાન, બરાબર, બરાબર. આપણા એકલા ભાવ રૂપે વસ્તુ નથી રહેતી, વાણી ને વ્યવહારમાં પણ આવી જાય છે, બરાબર. જેની પ્રસાદી આજુબાજુ વાળાને વિશેષ મળે. હા, મળે કે નહીં? મળે, મળે. લાડવા ને પેડા ને બરફી ચૂરમું ને બધું સારું સારું મળે. હા, હા, મળે. ખ્યાલ આવી ગયો? હા, ખ્યાલ આવી ગયો. એટલે આપણો નિશ્ચય હોવા છતાં આ પરિસ્થિતિ છે. એટલા આપણા માટે કીધું કે નિશંક એવો આત્મા પ્રાપ્ત થયા પછી જ્યાં જ્યાં શંકા ઊભી થાય એ ઉદય કર્મ છે, પણ આપણે જે વિજ્ઞાન આપ્યું છે તે એ શંકાને ટોટલી નાબૂદ કરી શકે છે, પણ ત્યાં આપણી જાગૃતિ કાચી રહેવાના કારણે એ શંકાની અસર રહે છે, જેની અસર આપણા વાણી વ્યવહાર પર આવે છે. કારણ કે અંદર જે થાય છે ને તે બહાર લીક થઈ જાય છે વાણી ને વ્યવહાર દ્વારા. હા, થઈ જાય. એટલું અંદર જ રહ્યું તેનો ઉકેલ આપણે લાવવાનો છે. હા, પણ એ બહાર આવી જાય અને આજુબાજુ વાળાને એને એનો લાભ મળી જાય, બરાબર. એટલે ત્યાં એ પ્રતિક્રમણનો ભાગ ખપે છે, આવી જાય. એટલે નિશ્ચય એટલો બધો મજબૂત રાખ્યા પછી પણ આ મન વાયટ વચન કયા સાથ આપતું નથી. હા, એટલે પ્રતિક્રમણનો ભાગ રહે જ.
એટલે આપણે જોવા સ્વરૂપે રહી આ વ્યવહાર શુદ્ધિ આપણા ભાગે રહી છે. બરાબર બરાબર. શુદ્ધાત્મા અંતરાત્મા દશાએ આપણે બેઠા, હા, આપણું મુખ શુદ્ધાત્મા તરફ છે, હા, પણ એ અજાગૃતિ થી પાછું કોઈ વખત મુખ શાંતિભાઈ તરફ થઈ જાય, થતું નથી, મુખ થતું નથી, કારણ કે તમને પૂછે કોણ તો તમે તરત કહો હું શુદ્ધાત્મા છું, નિશ્ચય નિર્ણય થી કેવળ શુદ્ધાત્મા છું, એટલે અજાગૃતિ ના લીધે જે પરિણામ આવે ને એનાથી જે બીજાને કઈ પણ થાય તે વોમિટ ક્લીન અપ કરવાની રહે. બરાબર. એ લીક થયેલી વસ્તુ વાણીને વ્યવહારમાં એને ચોખ્ખું કરવાનું રહ્યું ને પાકું કરીએ છે. એટલે આજે આપણી મન વાણી કાયની એકતા આજ્ઞા ધર્મ ના નિશ્ચય અને પ્રતિક્રમણ થી અંદર પ્રસ્થાપિત થતી જાય છે, જેનું પરિણામ પુણ્યાનું બંધી પુણ્યનું ફળ આપણને ત્યાં મહાવિધિ ક્ષેત્રમાં લઈ જશે, એટલે એની એની ભૂમિકા તૈયાર થાય છે. એટલે એ પુરુષાર્થમાં આપણે સક્ષમ રહેવાનું. બરાબર બરાબર. જય જય સચ્ચિદાનંદ. બહુ સરસ ફોડ પાડ્યો સાહેબ. જય હો દાદા, જય સચ્ચિદાનંદ, જય દાદા ભગવાન, જય દાદા ભગવાન, જય સચ્ચિદાનંદ. ઓકે શ્રી, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ ભગવાન નો એક ઇન્ટરવ્યુ છે. એક મિનિટ શાંતિ કરતા, તમારી વાત બધી સંભળાય છે મને. ઓકે, ચંદ્રકાંત બક્ષી સાથે એક ઇન્ટરવ્યુ છે દાદાનો, એમાં શંકા રિલેટેડ એક ટોપિક આવે છે, જેમાં પૂછે છે કે પેલા પશ્ચિમના લોકો જે શંકા કરે છે રાઈટ, કે પાંદડા લીલા કેમ છે, લોહી લાલ જ કેમ છે, તે પોતાની જે જાણે છે એનાથી વધારે જાણવા. દાદા એવો જવાબ આપે છે, અને આપણા લોકો શંકા કરે પોતાની સેફ સાઈડ માટે, એ મને ના સમજાયું, એ સમજ્યું. કારણ કે આપણા લોકોની જે જાગૃતિ છે ને ડેવલપમેન્ટ, એ પરભવ માટે છે. એનો મતલબ શું, આપણું જીવન પરભવ માટે છે. એટલે આપણા લોકોને શું કહે છે ખબર છે, કોઈ થોડાક વિદ્વાન પણ નહીં કે એક સામાન્ય સંસ્કારી કોઈ વ્યક્તિ હોય ને, એને પૂછે ને કાકા કેવું છે, તો શું કહે ખબર છે, વાસી ખાઉં છું અને ઉપવાસી રહેવાનો છું, એવું મને ખબર પડે છે. ઓકે, એનો મતલબ શું થયો? નહીં, બહુ ખ્યાલ નહીં આવતો. વાસી ખાધેલું કોને કહેવાય? ગઈકાલનું જે બચેલું. એટલે એમ કહે છે કે પૂર્વે કરેલા કર્મનું પરિણામ હમણાં હું ભોગવું છું, પણ આજે મારી પાસે એવા કોઈ સાધન નથી, એટલે હું ભવિષ્યમાં ભૂખો રહેવાનો છું. બરાબર. એટલે આજે મારી કોઈ કમાણી નથી. બરાબર. એટલે આપણા લોકોને ચિંતા કે બધો પુરુષાર્થ આવતા બહુ માટે હોય છે. ઓકે. એટલે પરભવ માટે જીવનારા આપણે એની ચિંતા ને શંકા ને બધું કર્યા કરે. બરાબર. એટલે એ લોકોની એ વિઝન જ ખુલ્લી નથી થઈ, એટલે કે ખોટા છે એવું નથી, પણ એ ડેવલપ આપણે ત્યાંથી જ આવ્યા છે. બરાબર બરાબર. એ રમત રમતા રમતા જ આપણે અહીંયા આવેલા છે. બરાબર છે. કારણ કે એ લોકોનું જે ડેવલપમેન્ટ છે તે પ્રમાણે એ ત્યાં જ રહે અને ત્યાં બેસીને ત્યાંના કાયદા ને સમજણ થી કરે તો એ પ્રગતિ કરશે. બરાબર છે. કારણ કે આ વાત સમજવા અને પ્રગતિ કરવા માટે પાયો પુનર્જન્મ નો જોઈએ. રાઈટ રાઈટ રાઈટ. અને એ લોકો તો ઓપનલી કહે છે વી ડોન્ટ બિલીવ ઇન રિઇન્કાર્નેશન. રાઈટ રાઈટ. અને કે કે અવર ક્રાઇસ્ટ ઇઝ ગોઈંગ ટુ રિસરેક્ટ. રાઈટ. બરાબર. એટલે જે દાદા ભગવાને કીધું કે બધી જગ્યાએ વાણી પૂર્ણ છે, તેમની વાણીમાં પુનર્જન્મ વ્યક્ત થાય છે, સમજણ અને માન્યતામાં નથી. માન્યતાનું ડેવલપમેન્ટ કરતા કરતા આવશે, જેમ આપણું થતા થતા આપણે અહીંયા આવ્યા છે. બરાબર. એટલે આપણે સેફ સાઈડ એટલે આગલા જન્મનું વિચારીએ અત્યારથી. બધું જ બિલકુલ. જુઓ, એ લોકો અઠવાડિયા પૂરતું વિચારે.
અઠવાડિયા પછી તમારો પાછો સેલરી આવવાનો છે ને, તે અઠવાડિયા લગી ચાલે નહીં. શુક્રવારે પૈસા મળ્યા હોય ને, શનિ શનિ રવિ રજા હોય તો શનિ રવિ મજા કરી રાખે, અને સોમવારે મંગળવારે બુધવારે તો જઈને પાછું કહે કે ભાઈ હેલ્પ મી, કારણ કે ખબર છે કે શુક્રવારે પાછા પૈસા મળવાના છે, તેમાંથી આ દેવું ચૂકે અને પાછું મજા કરે અને એમ કરીને જીવન જાય. એટલે પણ એટલે એ લોકો છે ને કુદરત ને આશ્રિત છે, રાઈટ? ઓકે, એટલે આપણા લોકો કુદરત ને આશ્રિત નથી, એટલે કે જે કરવાનું તે મારે કરવાનું છે. રાઈટ રાઈટ એક્ઝેક્ટલી, એ રીતે બરાબર. હા બરાબર, એકદમ જય સચ્ચિદાનંદ. કે વિભૂતિબેન કેનેડા. જય સચ્ચિદાનંદ દીપકભાઈ. જય સચ્ચિદાનંદ. એક પદ છે, શંકા પડી કે તુર્ત ઉભી થાય, એની અંદર એક છે વાક્ય, પદની લીટી છે, આપણું માન્યું કે ચોટી પડે તુરતા તુર, માલિકીનો ભાવ. આપણું માન્યું કે ચોટી પડે તુરતા તુર, માલિકીનો ભાવ વિશ્વ અધિષ્ઠાનનો. એટલે આમાં એવું સમજવું છે કે આપણું માન્યું તો બધું આપણું માનીએ છીએ અને ચોટી પડે છે બરાબર, પણ એ છૂટતું નથી. એટલે એને શું કહેવાય છે કે આપણને આપણી જે આ પરિસ્થિતિ છે ને, એ બધા ડિસ્ચાર્જ પરિણામ છે, એને ડિસ્ચાર્જ અહંકાર કહેવાય છે, એને ડિસ્ચાર્જ માલિકી ભાવ કહેવાય છે, એને ડિસ્ચાર્જ ઓનરશીપ કહેવાય છે, એને પોતાપણું કીધું. એટલે એ પોતાપણામાં આપણે જાગ્રત રહેવાનું છે. જેમ કહે છે કે હું શુદ્ધાત્મા છું તો તમારું શું, બરાબર ને? જવાબ આપો. હું શુદ્ધાત્મા છું તો આ વિભૂતિ ને થાય છે, જે થાય છે બધું. એ મને નથી ખબર, મને પ્રશ્ન નહીં પૂછવાનો, જવાબ આપવાનો. હું કહું છું ભૂલાતું નથી. હું તમે એમ જ કહો છો કે હું શુદ્ધાત્મા છું, પણ આ મારાપણાનો ભાગ, ડિસ્ચાર્જ માલિકી ભાવ, જેનો સંભવે નિકાલ કરવાનો છે, અને એ ડિસ્ચાર્જ માલિકી ભાવ સામાન્ય છે કે ચીકણો છે? ચીકણો છે. સામાન્ય કોને કહેવો અને ચીકણો કોને કહેવો? ચીકણો અગેન એન્ડ અગેન થતું હોય, વારે ઘડી યાદ આવતું તો ચીકણો જ કહેવાય, અને કોક કોક વાર યાદ આવતું તો સામાન્ય કહેવાય ને. આ પ્રાણીઓમાં ચીકણો સામાન્ય કહેવાય. હા, ત્યારે આપણા લોકોનું ચિકાસ વાળું એટલું, અને એ ચિકાસ વાળું એટલું બધું કે નજીકનું નહીં, કેટલા જન્મોનું વિચારે, બહુ આગળનું વિચારે, અને ચિકાસ એટલે એમાં કસાય ભરપૂર હોય. મોટામાં મોટું એમાં માન પણ આવી જાય, લોભ પણ આવી જાય, લાલચ પણ આવી જાય, એમાં માયાના લીધે. એમ કે જ્યાં સુધી માયાની એનો જેને પુત્ર જીવતો છે ને, માયા એટલે માલિકી ભાવ મારાપણું, તો ત્યાં સુધી આનો અંત આવે નહીં. એટલા માટે કીધું આઈ પ્લસ માય ઇઝ જીવાત્મા. પણ આપણે આઈ ઓળખાણ પડી ગયેલી છે, એટલે માયની સ્થિતિ ડિસ્ચાર્જવાળી છે, પણ એ છે, એટલે એ પ્લસ છે. આઈ પ્લસ માય એ અંતરાત્મા દશા છે, અને I માઇનસ એમ માય જે દાદાની ભૂમિકા હતી, કોઈ ડિસ્ચાર્જ મારા પણ રહ્યું નહીં, પરમાત્મા દેહધારી પરમાત્મા. એટલે હું શુદ્ધાત્મા છું, પણ જો કંઈ વિભૂતિબેનને થાય તો તમને અંદર
મગજ ફરી જાય, કારણ કે એની જોડે જે વાણી વળગેલી છે તે મને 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 કરીને બધું બોલે, મને ના ગમ્યું, મારું માથું દુખે છે, એવી રીતે કરીને જ્યાં જ્યાં મને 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 બોલે ને ત્યાં આપણે જાગૃત રહીને તને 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 કહેવાનું, ત્યારે એની કઈ અસર થાય. તમે વિચાર કરો કે 100 વખત મને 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 કહી, જેમ પેલો દાદાએ દાખલો આપેલો, એક જણાને વાઈફ ગુજરી ગયા તો કે દાદા 2 છોકરા છે, 10 વર્ષથી મારી સાથે હતી, મને બહુ દુઃખ થાય છે, મારી મારી કરીને કહેતા. દાદા કે હું દવા એક દવા આપું કરશો કે હા, આની અસરમાંથી છૂટવું છે તે કે હા છૂટવું છે, તો કહેજો નોય મારી નોય મારી નોય મારી નોય મારી, બસ આ જ તમારો મંત્ર. એટલે એમને તો દાદાએ કીધું એટલે મંત્ર જપવાનું ચાલુ કરી નાખ્યું. 10 દિવસ પછી આવ્યા, દાદા જય સચ્ચિદાનંદ, બધી અસર ગઈ. એટલે જે આંટા મારેલા છે ને મારા મારા મારાના, જે આજે આપણા પરિણામમાં આવે છે, આપણે કહીએ કે હું શુદ્ધાત્મા છું તો શુદ્ધાત્માના ગુણો, શુદ્ધાત્માનું દ્રવ્ય અને શુદ્ધાત્માના ગુણોની અવસ્થા એ મારી માલિકીની છે, એ મારું છે. પણ જે દ્રવ્ય મારું નથી, જે દ્રવ્યના ગુણો મારા નથી, એટલે કે વિભૂતિના દ્રવ્ય તમારું નથી, વિભૂતિનું દ્રવ્યનો ગુણો તમારા નથી, એની અવસ્થાઓ તમારી નથી, એના માટે તમારું મારું મારું કરીને નીકળે છે. પણ એ શું છે? ડિસ્ચાર્જ પરિણામ છે. વાણી ટેપ રેકોર્ડર કીધું એટલે ત્યાં આપણે જાગૃત રહીને એની સામે સંવાદ કરવાનો છે. એના બધા મારા મારા મારામાં નોય મારું નોય મારું નોય મારું લખવાનું છે, લખવાનું છે એટલે બોલવાનું છે જાગૃતિથી, પછી તમને નહીં થાય કશું. ખ્યાલ આવી ગયો? એટલે આ આખી આખો સ્વાધ્યાય બાકી છે. સ્વ ઓળખ્યા પછી પર માટે જે અભ્યાસ થયેલો તેનો સ્વાધ્યાય કરીને પોતામાં સ્થિર થઈ જવાનું છે. સમજાયું? એટલે કીધું કે દાદા દાદા પાસે જ્ઞાન મળ્યું અને દાદા અંદર બેસી ગયા છે, હવે અંદર બેઠા બેઠા દાદા કામ કરે છે, તો એ પ્રજ્ઞા શક્તિ દ્વારા જે દાદા કામ કરે છે એમને સાંભળવા. પણ એ સંભળાશે ક્યારે? તમારો નિશ્ચય છે કે મારે આજ્ઞા દિન આજ્ઞા પ્રમાણે જ રહેવું છે, તો પછી એના અવાજ સંભળાશે. તમે નક્કી કર્યું હોય કે ભાવેશભાઈ કે મારે સાંભળવું જ છે, પણ અંદરથી તમે પૂછી જુઓ કે તમે કેટલું નક્કી કર્યું છે, 50% ચાલશે, એની આગળ હું કઈ નહીં સાંભળું, તો પછી ત્યાં તમને ધડાકા થશે. એવું નક્કી કરેલું હોય છે? આઈ ડોન્ટ નો, તમે તપાસ કરી જોજો. ખ્યાલ આવ્યો? કારણ કે એ તમારી તમારી સિક્રેટ મેટર છે, જે તમારે તપાસ કરીને એને સુધારવાની છે. એટલે વ્યવહારમાં એ તમારા મહાદેવ અને નિશ્ચયમાં દાદા ભગવાન તમારા મહાદેવ. વ્યવહારને નીચેના બંને પાયા સરખા થઈ ગયા, સેફ સાઈડ થઈ ગઈ. સમજાયું? સમજાય. જય સચ્ચિદાનંદ. અમી બેન. જય સચ્ચિદાનંદ. દીપકાનંદજી. જય સચ્ચિદાનંદ. આજે આપણા જે ઉદય કર્મમાં શંકા પડે છે, તો એના કોઝ આપણે તારણ કાઢવું હોય કે પેલા એવું શું તારણ કોઝ થયા હશે કે આજે ઇફેક્ટમાં આ પરમાણુ બહાર નીકળે છે, તો એના હિસાબે પ્રતિક્રમણ કેવી રીતે થાય એ સમજાવો. દાદાએ કીધું ભોગવે તેની ભૂલ, બરાબર બન્યું તે જ ન્યાય. હા, તમારા હિસાબ તમારી સામે આવ્યા. હા, એનો ગુનો છે, મેં માર ખાધો, હું તો બિલકુલ નિર્દોષ છું, મેં શું ભૂલ કરી,
ઘટાડો મારી ભૂલ, મારી ભૂલ શું છે? તને દાદા કહે છે કે તેને શું કર્યું એ જોવાનું નથી, દુખી કોણ છે હમણાં? બરાબર, કે હું દુખી છું તો તમારી ભૂલ. એટલે કોમસ્કરીમાં લાઇટર મૂડમાં દાદા કહેતા હતા કે ઘરમાં કઈ પણ થયું અને જેનું મોડું બગડી જાય ને તો કીધું તારી ભૂલ, તારી ભૂલ. કારણ કે જેને ભૂલ હોય તેનું જ મોડું બગડે. બરાબર, આપણી ભૂલ નથી તો આપણી મોડું કેમ બગડવું જોઈએ? મોડું નહીં બગડ્યું તો વાણી નહીં બગડી, વાણી નહીં બગડી તો વ્યવહાર નહીં બગડ્યો. મોડું એટલે અંદરથી માન્યતાની સમજણથી આપણે સ્થિર રહ્યા તો વાણી વ્યવહાર બગડશે નહીં. ઓકે, ખ્યાલ આવ્યો? હવે આ જે માન્યતાથી આપણે જીવીએ અને તેની જાગૃતિ રહેતી નથી તો બુદ્ધિ તો એનું કામ કરે જ છે. એને તો બધા દરવાજા ખુલ્લા જ છે. એ એમ નથી કહેતી કે તમે મારું સાંભળો, મારા કયા પ્રમાણે ચાલો. પણ આપણો નિશ્ચય છે કે બુદ્ધિ કે એમાં 100% કઈ ખોટી થોડી હોય. એટલે એમના એમાં જેટલું વેટેજ મૂકેલું છે ને એ આપણને માર ખવડાવે. અને એ જોતા નથી કે આ બધામાં મોડું આપણું બગડે છે. જો આપણે પોતાની જાતને નિર્દોષ માનતા હોય અને જો છો નિર્દોષ તો પછી તમારું મોડું શું કામ બગડવું જોઈએ? કોઈ તમને કશું કહે, મારે, કાપે, કશું કરે, પછી આપણે તો ડાયા થઈને એમ એમ કહીએ છીએ. ગત સુકુમાર નો દાખલો લઈએ છે, સસરાજીએ એમને માથે મોક્ષની પાઘડી પહેરાવી, બહુ સરસ. પણ એની એ જાગૃતિ પૂર્વક જેટલું લેવાય, સમજણ પૂર્વક તેટલું આપણને આપણા જીવનમાં એ વર્તાય. એટલે એ પ્રોસેસમાંથી નીકળવાનું છે, જાગૃતિ ત્યાં રાખવાની છે કે ઉદય કર્મ શંકા કરાવે પણ આજની સમજણ એને સારી રીતે સમજીને એને પાકું ક્લિયર કરી દેવા. એટલે એકાઉન્ટિંગ શીખેલા હોય ને તે બધું પ્લસ માઇનસ રિકન્સિલેશન કરીને બધું સમાધાન કરી નાખે અને શ્રીફળ લાવી દે. શ્રીફળ એટલે બધું બેલેન્સ, અને નેટ ઝીરો થયું ને એટલે આપણે જીતી ગયા. અને ત્યાં દાદા ભગવાનની જીત છે અને દાદા ભગવાનની જીત તે મારી જીત છે. કેટલા પ્રાણી ખબર, આખા આખા પ્રાણી જ ખાઈ જાય છે. કઈ એ સમારતા નથી કે આ પગ ના ખવાય કે આ એના દાંત ના ખવાય, બધું અંદર જતું રહી. આપડે તો એવું નથી ને ખબર પડી. એટલે શાક જેમ સમારીએ છે તે કોઈ પણ સંજોગ આવે એને બરાબર પૃથ્થકરણ કરીને સમજી લેવાથી એ જ વસ્તુ આપણને બોધનું કારણ બને છે. નિમિત્તોને આવી રીતે ઉપકારી સમજીને, કારણ કે એ આપણને આપણું આપણો દોષ દેખાડે છે. અને હકીકતમાં નિમિત્ત આપણને દુઃખ આપીને એ બોજો પોતાના માથા પર લે છે. એટલે આપણે કાઉન્ટર પ્રતિક્રમણ કરીએ છે કે મેં એવી ભૂલ થઈ, મારાથી એવી થયેલી માટે કોઈ નિમિત્ત બનવું પડ્યું, પણ હવે હું એની માફી માંગુ છું કે ફરી હું એવી ભૂલ નહીં કરું કે કોઈ નિમિત્ત બનવું પડે ને મારા શું કહેવાય ઓટલા એના માથે લેવા પડે. બરાબર, ખ્યાલ આવ્યો? પછી આઈ એમ ઓલવેઝ ચીયરફુલ એન્ડ હેપી. બરાબર, સ્વામીજી અજી એક, હા બોલો. પછી કોઈ બોલે કરે ને તો આપણે ચીયરફુલ ને હેપી નહીં રહેવાનું, તો એ લોકોને રિસ ચડે વધારે. કઈ ચટના છે, હું આટલું બધું બોલું છું ને આટલું બધું ફટકારું છું તો આવું કરે છે, એટલે આપણે આમ કરી દેવાનું. અંદરથી પૂર્ણ સમાધિ, પ્રસન્નતા અને બહાર ડ્રામાના ભાગમાં નીચું મોડું કરીને બેસવાનું, એટલે અંદરથી એમને મજા આવે. બહુ હોશિયારી મારતા હતા ને એટલે હવે જોવા, આવે હવે ક્યાં ગઈ એમની જાગૃતિ ને બધી મોટી મોટી વાતો કરતા હતા તે. અને પછી કે ક્યાં ગયું, શીખું છું, પાછળ એલ લખેલું છે. તો દીપકાનંદજી, આજે આપણે ગઈકાલે જે આડાઈ હતી એની પાછળ આશય શું હતું કે પોતાનું ધાર્યું કરાવવાનું ને એવું, તો આ શંકાની પાછળ આશય શું હોય છે? કે આ શંકા આજે શંકા પડે છે એની પાછળ આશય શું હશે?
આશય નહીં, એ એક આપણામાં ખામી છે કે આ વિજ્ઞાન સમજેલા નથી. વિતરાગ વિજ્ઞાન એ શું છે? તો કે જે વસ્તુ જીવનમાં બને છે એની યથાર્થ સમજણ આપેલી છે, અને એ સમજણથી ઉદય કર્મ શંકા કરાવે, પણ એ સમજણ તમને એમાંથી કાઢી આપે. બરાબર. અને એ શંકાના લીધે મૂળમાં ફંડામેન્ટલી ભેદ પડે, મારું તારું થાય. હવે ઘરમાં એક પરિવારમાં રહીને મારું તારું થાય તો તમારું પરિવાર રહ્યું શું? પછી મનથી જુદા પડેલા કહેવાય. એને શું કીધું? અભિપ્રાય માન્યતા તો જુદી રહેવાની, માથા જુદા છે, શરીર જુદા છે, એટલે પણ મનમાં એને પકડી રાખવાનું નહીં. અને દાદાના વિજ્ઞાન થી સમજીને આપણે એ મનથી પકડવા માંગતા નથી. મનથી પકડેલું એમાં છોડાવી દે છે. એટલે કીધું, અભિપ્રાયને ઓળખો, અભિપ્રાયને એડજસ્ટ થાવ અને કેન્દ્રમાં રહો. એ બહુ મોટી વાત છે. એ અક્રમ વિજ્ઞાનનું પરિણામ છે. અક્રમ વિજ્ઞાન આપણે આ પરિણામ આપે છે. એ જ વિતરાગ વિજ્ઞાન. પણ અક્રમ વિજ્ઞાન એટલે શું કે ડાયરેક્ટ છેલ્લું પરિણામ વિતરાગ વિજ્ઞાનનું, એ અક્રમ વિજ્ઞાન આપણે પ્રાપ્ત થયેલું છે. બરાબર. એટલે છૂટા રહીને આ વ્યવહારનો ઉકેલ લાવવાનો રહે છે. ઓકે, ખ્યાલ આવ્યો? હા, આવ્યો. એક્ઝેક્ટલી. હા, જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. રાજેશભાઈ અનમ્યુટ કરજો. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. દાદાને સોંપવું એટલે નામદારી ની ડખોડખલ બંધ કરી દેવી. બરાબર. એ બરાબર છે. બરાબર છે. બુદ્ધિ ની ડખોડખલ બંધ. અને નામ, હા, અને નામદારી ની ડખો ડખલ બંધ થાય એટલે દાદા ભગવાન પ્રગટ થાય. ડખો ડખલ કોને કીધી? જોવાથી બહાર આવ્યા ને એ ડખો ડખલ. બસ. અને નામદારી બનીને જે કરીએ તે નહીં બનતા તો છે જ નહીં ને. કઈ પણ કરવાનો પ્રયત્ન કર્યો ને, સમજીને એમાં કઈ સમજવાનું છે જ નહીં. કઈ પણ કરવાનું આવ્યું ત્યાં ડખો ડખલ છે. હા, અને જે બરાબર, અને જે જે કરે છે એને જોઈ જોવાના પદમાં રહ્યા, એ ધેટ ઇઝ સ્વપદ. કઈ નહીં, એટલે તમે બે ઝાપટ મારો તો જોજો તમે. બરાબર ને? મતલબ એમ થાય ના, ખ્યાલ આવ્યો? આપણે શું કહીએ કે આજે આપણું બુદ્ધિનું ચલણ પ્રોમિનન્ટ છે, જે જ્ઞાનના વિરુદ્ધ છે, જે હિંસક છે, જે આપણું મોડું બગાડે છે, વાણી વ્યવહાર બગાડે છે, તો ત્યાં આપણે સમજીને પ્રતિક્રમણ કરેલું એ યોગ્ય ઉપાય છે. બરાબર. ત્યાં જોવાનું નથી. જોવાનું ત્યાં કેટલું કે જોઈને ભૂલ સમજીને ઓળખીને એના પ્રતિક્રમણ કરવું, એની વિધિ પ્રોપર કરેલી કહેવાય. બરાબર. એટલે આજે આપણો જોવાનો ઉપયોગ એમાં વપરાય છે કે ભૂલો થતી જે હજી ભરાઈ પડેલી છે તેને જોઈ જોઈને એને આલોચના પ્રતિક્રમણ પ્રત્યાખ્યાન કરીએ. એટલે એના માટે એમ કીધું કે આ જ્ઞાન મળ્યા પછી આપણા માટે એક જ રહ્યું, આજ્ઞાનો નિશ્ચય. જે આજ્ઞા ચૂકી જવાય છે તેના પ્રતિક્રમણ, અને આજ્ઞા ચૂકી ગયેલાના જે સામાન્ય દુઃખ થાય છે એના એ પ્રતિક્રમણ. બરાબર. અને પ્રત્યાખ્યાન એટલે ફરી મારે આજ્ઞામાં જ રહેવું છે. બાકી જે બધું અહીંયા કરશો ને એનું પરિણામ અહીંયા જ બધું બેલેન્સ થઈ જવાનું છે. બરાબર. વાણી ને વ્યવહાર નું બધા પરિણામ અહીંયા જ આવવાના છે. બરાબર. જી. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. એ દ્વારકેશભાઈ, સોરી, સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ દ્વારકેશભાઈ. હા,
સાહેબ, આ શંકાનો ટોપિક છે ને, એમાં દ્વારકેશ ને કેવું થાય કે, એટલે આ જે ઓડિયો ક્લિપ સાંભળી એમાં એમ કે ભાઈ તમારી દીકરીઓ કોલેજ જતી હોય તો એ શંકા, એટલે શંકા નહીં કરવાની, એટલે ત્યારે દ્વારકેશ ને એવું ઉભું થાય કે હવે તો હજી મોટી થઈ રહી છે પણ એટલે શું આ યુટ્યુબમાં ને આમ તેમ શું જોતા હોય ને એવું આમ ઉભું થયા રાખે, તો એવું લાગે કે આગળ જતા તો એટલે હજી વધારે થાય, તેમ કેમ સમાધાન કઈ રીતે રાખવું? આમાં સમાધાન બહુ સ્પષ્ટપણે છે. તમારું જીવન ડેડી મમ્મી તરીકે એટલું બધું પરમ પવિત્ર ચોખ્ખું રાખવાનું કે એ લોકોના માટે ડેડી મમ્મી આઈડિયલ રહે, અને તમારા કીધા વગર એમને અંદરથી થાય કે ઇફ આઈ ડુ ધીસ ડેડ એન્ડ મોમ વિલ નોટ લાઈક ઇટ, સો આઈ કેનોટ ડુ ઇટ, પીરિયડ. એ તમારે કહેવાનું નથી હોતું, એ તમારે જીવવાનું છે. આ લિવિંગ એક્ઝામ્પલ ઓફ પરફેક્શન એન્ડ પ્યોરિટી. પછી તમારો જ વ્યવહાર બહુ લૂઝ હોય તો પછી એને પ્રોબ્લેમ થશે. પછી એને જે બધી વસ્તુ એ યુટ્યુબમાં કે બધામાં જુએ છે ને એ પ્રેક્ટિકલી બહાર ટ્રાય કરશે, પણ જ્યાં એને તમારું જોયું છે ને એટલે ડેડી મમ્મી ઇઝ નોટ ડુઈંગ એનીથિંગ લાઈક ધેટ, they don't speak like this, they don't do like this, oh I cannot do it, period, no. ખ્યાલ આવ્યો? એટલે આ શંકા કોને થાય કે જે પોતે જ બેફામપણે જીવે છે અને પછી એની શંકા થવી એમાં કઈ મોટી વાત નથી, અને છતાં જાગૃત તમારે રહેવાનું અને એ લોકોને જાગૃત કરવાનું. અને એનું જે એક્સપ્રેશન છે એ બહુ નેચરલી આવશે. એનો તમને ખાલી એક દાખલો આપું. એક મહાત્મા છે, દાદાના મહાત્મા, એમના છોકરાઓ મોટા થયા અને એ લોકો અમેરિકા ગયા, એટલે પછી એમણે છોકરાઓને મહિનાની અંદર જ બોલાવીને કીધું આપણે ઇન્ડિયાથી આવ્યા છે, અમેરિકા આવ્યા છે, તમે લોકો ભણો છો, હું તમારા માટે કામ કરું છું, તમે નાના છો, તમે હજી કામ કરી શકો એવા નથી, ડોન્ટ ગીવ મી એની ઓપોર્ચ્યુનિટી ઓફ એની કમ્પ્લેન, મને જે દિવસે ખબર પડશે કે તમે લોકોએ આવું કર્યું, બીકોઝ ધોઝ આર નોટ અવર વર્ચ્યુઝ, એ આપણા સંસ્કાર નથી, you will be out of this house, no hard feelings, otherwise I am there with you, total support. એ જો એક જ વખત કેવું પડ્યું, બરાબર, પણ એ રાઈટ ટાઈમ, બરાબર, એનો ટાઈમ સમજીને આપણે કેવાનું હોય, ફાઈન, પછી કઈ નહીં, પછી યોર એક્ઝામ્પલ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ, બરાબર બરાબર. અને આપણા તો સામાન્ય રીતે જે બધું વાત થાય છે ને એ થાય છે, એટલે પછી પેલાનો સ્કોપ આવતો નથી, પણ છતાં સમય એવો છે ને એટલે તમારે આંખ ચાર રાખવી જ પડે. જે સામાન્ય રીતે 6 વાગે આવી જતા હોય જયારે એકલા જતા હોય તો, અને 6:30 થાય તો એનો પ્રશ્ન આવવો જ જોઈએ કે આજે કેમ લેટ થયો. એને આપણે એમ કહીએ કે મિલિટરીમાં જેમ ડિસિપ્લિન હોય છે ને તેમ આ ડિસિપ્લિન આપણે રાખવાની જ, નો હાર્ડ ફિલિંગ્સ, બરાબર. એ જેમ એ ત્યાં ડિસિપ્લિન છે ને તો એ ડિસિપ્લિન ઘરમાં પણ એવી રીતે રાખવાની, બરાબર. એટલે એને પણ એમ થાય કે આઈ એમ આન્સરેબલ. એટલે એક વખત એને સમજણ પડી જાય કે આ લોકો મારા ફેવરમાં જ છે, અને બધી લિબર્ટી પણ આપે છે, ફ્રીડમ પણ આપે છે, પણ એટ ધ સેમ ટાઈમ દે આર ટેકિંગ કેર ઓફ મી. ખ્યાલ આવ્યો? રાઈટ રાઈટ. અને બીજું બધું જે આપણે અંદરથી આપણી જે ભાવના છે ને એ તો એ લોકોને પહોંચે જ છે, અને એ લોકો પોતે જે પ્રાર્થનાઓ બધી કરે છે તે એ લોકોને પ્રોટેક્ટ કરશે. એટલે તમારું ચારિત્ર, એ લોકોને જે આ બધું પ્રાર્થના ને બધું મળે છે, અન્ડરસ્ટેન્ડિંગ મળે છે, એનાથી બધું સેફ રહેશે નેચરલી. અને એમાં અમુક અમુક પ્રિન્સિપલ્સ રાખવાના જ, rules and do's and don'ts, કે એ do's and don'ts જ એને protect કરે always, એટલે એ એની safe side કરશે.
પન્નાબેન શાહ મુંબઈ. જય સચિદાનંદ, બોલો. હવે તમે થોડા દિવસ પહેલા મને પૂછ્યું હતું સવારે જય સચિદાનંદ કરું છું ને, ત્યારે તમે પૂછ્યું કોણ, તો મારાથી બોલાઈ ગયું કે પન્ના. પણ અત્યારે હવે મને ખ્યાલ આવે છે કે સ્વભાવમાં મારે કે સુદ્ધાર્થમાં છું બોલવાની જગ્યાએ હું પન્ના બોલી છું, જે વ્યવહારિક છે. પણ મને અત્યારે શંકા એમ પડે કે મને આ જાગૃતિ એ રીતની રહેવી જોઈતી હતી ને એમ. આમાં કેવું છે, જેનો જવાબ સ્પષ્ટ છે એમાં ગુચાવવાની ક્યાં જરૂરત છે? એટલે આપણે રિલેટિવ માંથી જ કન્ટિન્યુઅસલી એબી પડી છે એમ પન્ના બોલાય. વ્યવહાર રિલેટિવ માં હોય છે કે રીઅલ માં હોય છે? વ્યવહાર રિલેટિવ માં હોય છે. તો મેં પૂછ્યું રીઅલ થી કે રિલેટિવ થી. તમે કોણ છે પૂછ્યું એટલે મને એમ થાય કે કોણ છે એ બરાબર પૂછ્યું, તો મારે બોલવું છે કે હું શુદ્ધાત્મા. કશું નહીં, એટલે પન્ના બેન બરાબર છે, તમારો જવાબ બરાબર છે. થોડુંક બંકિમભાઈ ને થોડુંક સમજ પડતી નથી, બોલો. કારણ કે બંકિમભાઈ જે સમજે છે તે એવું સમજે છે દાદાને વ્યવહારમાં પણ દાદા એટલા જ પરફેક્ટ, અને જ્ઞાનની તો દશાની વાત જ ના થાય, અલૌકિક. આ પેરેગ્રાફમાં એવું લખે છે કે જે વ્યવહારની બહાર છે તે જ સેટલ કરી આપે, નહીં તો ત્યાં સુધી વ્યવહારમાં સેટલ જ ન થાય. અને જે વ્યવહારમાં છે એને તો વ્યવહારનું ભાન જ નથી. વ્યવહારનો આગ્રહ હોય, વ્યવહારમાં પણ હોય, પણ એને વ્યવહારની ખબર જ ના હોય. જ્ઞાની પુરુષ જ વ્યવહારની બહાર હોય. બરાબર, એની વાણી જ એવી નીકળે કે આપણને બધું એક્ઝેક્ટ થઈ જાય, રાઈટ, એ શંકા કાઢીએ જાય નહીં. જ્ઞાની પુરુષ ની વાણી અથવા જ્ઞાની પુરુષ ના કહેવાથી જ શંકા જતી રહે, બાકી શંકા જાય ના, ઉલટી વધે, રાઈટ. એટલે આમાં પ્રશ્ન ક્યાં ઉભો થયો? પ્રશ્ન એ ઉભો થયો કે દાદા એવું કહે છે કે ફક્ત જ્ઞાની પુરુષ જ વ્યવહારની બહાર હોય. જ્ઞાની કોને કીધા? સર્વજ્ઞ. હા, સર્વજ્ઞ પુરુષ ના, સર્વજ્ઞ તો જ્ઞાની પુરુષ છે જ, પણ જેમને જ્ઞાન થયું કે હું શુદ્ધાત્મા છું એ બધા જ્ઞાની છે. ઓકે, ભલે તમે બીજાના માટે નથી પણ તમારા પોતાના માટે ચોક્કસ છો. ઓકે, એટલે દ્રષ્ટિ જેમને પ્રાપ્ત થયેલી છે તે આ ભૂમિકામાં આવેલા છે. ઓકે, એટલા માટે આપણે શંકાનું નિરાકરણ કરી શકીએ છે. વિજ્ઞાનનો ઉપયોગ કરીને આ સામાન્ય રીતે જે બીજા લોકોની વાત આવે છે ને કે એ લોકોને સમાધાન થતું જ નથી, એનું કારણ આ છે કે એ લોકો એ શંકામાં ડિઝોલ્વ થઈ ગયેલા હોય. ઓકે, આપણે પઝલ સોલ્વ કરીને બેઠા, રાઈટ. યસ, એટલે આપણે તો શંકા આપણા માટે ડિસ્ચાર્જ પરિણામ છે. રાઈટ, અને ડિસ્ચાર્જ પરિણામમાં જાગૃત નહીં હોય તો તમે ભગવાનનો વેશ કરી નાખો એવું છે. હા, એટલે આ સમજણનો અભાવ, બંકિમભાઈની સમજણની કચા. ચેતન. પણ તમે કોણ છો? એટલે મિશ્ર ચેતન. ચેતન મિશ્ર ચેતન એટલે શું? જે મૂળ ચેતન નથી. હા, એટલે જે મૂળ ચેતન નથી અને એમાં જે ખામી છે, મિશ્ર ચેતનમાં ખામી છે, એમાં જે ચેતન છે એ જ એનો ઉકેલ લાવી આપે ને. બરાબર છે. અહીંયા અક્રમ વિજ્ઞાનની બલિહારી છે એ નિશ્ચેતન ચેતનના જોડે પુરુષાર્થ કરે છે, રાઈટ, અને આપણને એમાંથી કાઢે છે, આપણને બહાર કાઢે. રહેલા
રહેલા શું કહેવાય રહેલી ખામીઓને કાઢે છે. વીકનેસિસ રાઈટ રાઈટ જે આપણને ખબર પડે છે. એટલે અંતરાત્મા દશાએ આપણે આ ડબલ ભૂમિકા ભજવીએ છીએ. એમાં તમે બંકિમભાઈને ગાળો દો તે નહીં ચાલે. બરાબર. કારણ કે એ એક વખત એમ કહી જ દેશે તમારી ગાડી સરખી નહીં ચાલે તો ચાલકની ભૂલ છે કે ગાડીની ભૂલ છે? ચાલકની. હવે ખબર પડી ગઈ. એક્ઝેક્ટલી એક્ઝેક્ટલી. હા એટલે આપણે ચાલક બનાવ્યા છે, જાગૃત બનાવ્યા છે. ભગવત ગુણો ભગવાનની દ્રષ્ટિ મળેલી છે તો પછી આપણી ગાડી સરખી ચાલવી જોઈએ ને. એક્ઝેક્ટલી. એટલે બધા કે વાહ કેવું પડે એમ થવું જોઈએ. લોકો બૂમો પાડે ને ઘરના લોકો બૂમ પાડે એટલે આપણે સમજવાનું કે હજી આપણે બધો સ્વાધ્યાય બાકી છે ને આપણે દિશા ચડવી. બરાબર. ઓકે. જય સચિદાનંદ. જય સચિદાનંદ. સમય થઈ ગયો છે કારણ કે આ જરા લાંબા સેશન છે એટલે આપણે અહીંયા વિરામ કરીએ છીએ. જેમના પ્રશ્ન છે તે પછી બીજા સેશનમાં લેવાશે. 3 વાગે પધારજો, 3:30 પધારજો. જય સચિદાનંદ. બંકિમ ડોક્ટર સાહેબ મારી પાસે ત્રિમંત્ર જો. નમો વિત્રાગાય. નમો વિત્રાગાય. નમો અરિહંતાણમ. નમો અરિહંતાણમ. નમો સિદ્ધાણમ. નમો સિદ્ધાણમ. નમો આયરિયાણમ. નમો આયરિયાણમ. નમો વજ્રાયાણમ. નમો વજ્રાયાણમ. નમો લોયે સવ સાહુણમ. નમો લોયે સવ સાહુણમ. એસો પંચન મુક્કારો. એસો પંચન મુક્કારો. સવ પાવપ્પણાસણો. સવ પાવપ્પણાસણો. મંગલાણમ ચ સવેસિમ. મંગલાણમ ચ સવેસિમ. પદમં હવૈ મંગલમ. પદમં હવૈ મંગલમ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. હવે પછીનો પ્રોગ્રામ 3:30 બપોરનો સેશન પર્યુષણ દિવસ 2. આજનો ટોપિક છે, વિષય છે શંકા. તૈયારી કરી લેજો. ટિપ્સ નહીં સાંભળી હોય તો સાંભળી લેજો. નહીં સમજાયું હોય કંઈ એવું હોય તો જરૂરથી પ્રશ્ન લઈને પધારજો. 5:30 આરતી. 6:30 યુથ ફોરમ. 7:45 જુનિયર ફોરમ. 9:00 સાંજનું રાતનું સેશન સેમ આના પર જ શંકા ઉપર ને બીજો એક અનુભવ સાંભળવા પધારજો. જય સચ્ચિદાનંદ.